गोपीनाथ मदन मोहन गोपाल गोविंद राम हे मधुसूदन गिरधारी गोपीनाथ मदन मोहन। हरे कृष्णा। वेलकम आरती जी, मानसी जी, बेला शाह जी, जोगेंद्र जी, भावना बेन जी, कल्पना जी, ललित कुमार जी, मालती जी, नैना नडियादरा जी, प्रफुल्ल शेठ जी, तृप्ति कोटक जी, वैभवी जी, विनंती जी, विशाल रावल जी, वेलकम। खूब खूब स्वागत है। श्री हरे श्री राधा कृष्णा। गोविंद टेम्पल कुलाई मंगरुनावती। हरे कृष्णा। જ્યાં આપણને આપણા શ્રી વિગ્રહના ખૂબ જ સુંદર દર્શન થઈ રહ્યા છે. એમના ચરણોમાં વિનંતી કરીએ ભગવાનના શાશ્વત ભક્ત એવા અર્જુનજી, પરમ પૂજ્ય શ્રીલા પ્રભુપાદજી આપણા, એમને પરમ પૂજ્ય જયપ્રતાકા સ્વામીજી મહારાજ, પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુજીને અને આપણા બધા શિક્ષા ગુરુઓને વંદન કરીને આજના સેશનની આપણે શરૂઆત કરીશું મંગલાચરણની પ્રાર્થનાઓ સાથે. ગઈકાલે આપણે ચર્ચા કરી કે શું કામ આ ખૂબ જ ઇમ્પોર્ટન્સ છે મંગલાચરણ, મંગલદાને આપણે અહીંયા આવકારતા હોઈએ છીએ. તો શરૂઆત કરીએ. બધાને વિનંતી છે કે મ્યુટ રહીને પોતપોતાની જગ્યાથી મારી સાથે મંગલાચરણની આ પ્રાર્થનામાં તમે બધે જોડાઓ. ઓમ જ્ઞાનતિમિરાન્ધ્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सकलरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सकललिता श्री विशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिंधो दीनबंधो जगत्पते गोपीश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी नमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। शिला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम भगवत गीता की जय। सद्गुरुदेव की जय। અને બધા પાર્ટિસિપેન્ટ્સની પણ જય. મારાથી પહેલા જોડાયા છે એમની પણ જય. ને મંગલાચરણ પાછળ જે જોઈન થાય છે એમની પણ જય. અને આજના આપણા જે શ્લોક પઠન અને અનુવાદના સેવા આપનાર એવા ભક્તો છે, એવા વૈષ્ણવો છે. કોણ હતા માનસીજી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જિજ્ઞાશ્રી માતાજી અને પરેશ શાહ પ્રભુજી. રોશની માતાજી. જિજ્ઞાશ્રી માતાજી અને જિજ્ઞાશ્રી માતાજી અને પરેશ શાહ પ્રભુજી. ખૂબ ખૂબ ધન્યવાદ જિજ્ઞાશ્રી માતાજીને અને પરેશ શાહ પ્રભુજીને તમારી સેવાઓ માટે. આપણે વાત કરી હતી ખિસકોલીનો જે પ્રયાસ છે એ આપણે અહીંયા કરી રહ્યા છે નાની નાની સેવાઓ દ્વારા. તો ભગવાન છે યાદ રાખે છે અને શ્રી શ્રી રાધા ગોવિંદજી એવી જ તમને પ્રેરણા આપે ને હજી વધુમાં વધુ સેવા તમે આપી શકો એવી એમના ચરણ કમળમાં વિનંતી. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम हरे कृष्ण माताजी प्रणाम। हरे कृष्णा प्रणाम। हरे कृष्णा. તો આપણી સાથે આપણા જે એડમિન કોહોસ્ટની સેવા આપી રહ્યા છે એમની પણ જય. માનસીજી અને આરતીજી જે અહીંયા આપણને સેવા સમયસર આપણા પહેલા જોઈન થઈને આપી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તો આજના ચેપ્ટરનું નામ 11મા અધ્યાયમાં પ્રવેશ કરી રહ્યા છે જેનું નામ જ છે વિરાટ સ્વરૂપ વિશ્વ રૂપ દર્શન અહીંયા ભગવાન છે કરાવવાના છે. ગઈકાલે જે સાંભળ્યું એ હવે એ થેરોટિકલ પાર્ટ હતું થોડું, તો હજી એને આજ ડેમોન્સ્ટ્રેશન જે ભગવાન બતાવવાના છે આ લીલાની ચર્ચા આપણે કરી ચુક્યા છે. કઈ લીલા છે ભગવાનની બોલો? બ્રહ્માંડ દર્શન માતાને. યશોદા મૈયાને જયારે પોતાના મુખમાં નાનકડા એવા લાલા છે એ આખા બ્રહ્માંડનું દર્શન કરાવી રહ્યા છે. આપણે વાત કરી હતી કે રામ અવતારમાં જયારે ભગવાન આવ્યા હતા ત્યારે આટલું બધું ભગવત તત્વનું પ્રદર્શન કરેલું નહોતું. મર્યાદા પુરુષોત્તમ હતા એ વખતે. પરંતુ જયારે કૃષ્ણ અવતારમાં આવ્યા છે તો એ પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ
તરીકે અને પોતાનું ભગવત તત્વ છે એ વારંવાર પ્રકટ કરે છે. શું કામ? કારણ કે કલયુગ હવે શરૂઆત થવાની હતી ભગવાનના ગયા પછી, અને એ કલયુગમાં આપણે બધા અટવાઈ જવાના હતા. આપણે બધા ક્યાંય કોઈને ને કોઈને ભગવાન માનીને એમની જ પૂજા સ્ટાર્ટ કરવાના હતા. તો એટલા માટે ભગવાન છે આપણા બધાને પ્રેમ કરે છે, નથી ચાહતા કે આપણે હજી ને હજી ભટક્યા કરીએ, હેરાન થઈએ. એટલે કૃષ્ણ છે વારંવાર ભગવત તત્વ પ્રદર્શન કરે છે. ભગવદ્ ગીતામાં ખૂબ ખૂબ ક્લિયરલી કહી રહ્યા છે કે અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વમ પ્રવર્તતે. ગઈકાલે ભણ્યા ને 10.8 માં. તો આજના અધ્યાયમાં જે ભગવાન છે પોતાના વિરાટ સ્વરૂપના દર્શન કરાવવાના છે, એની પહેલા આ ક્યારનું છે, આ જે ઘટના થઈ રહી છે, કઈ પરિસ્થિતિ છે બોલો? ક્યાં છે આ બધું? ક્યાં થઈ રહ્યું છે? વૃંદાવન, ગોકુળમાં. આ ઘટનાની વાત નથી કરી રહી. આપણું જે ચેપ્ટર છે વિશ્વરૂપ દર્શન, એની વાત કરું છું. એ ઘટના ક્યાં થઈ રહી છે? કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે, યાદ છે ને? ત્યાંથી શરૂઆત કરી છે આપણે Day 1 માં. તો હજી કુરુક્ષેત્રની રણભૂમિમાં જયારે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપી રહ્યા છે ભગવાન, ત્યાં આ ઘટના થઈ રહી છે. તો એના પહેલા ભગવાને ક્યારે વિરાટ રૂપ દર્શન બતાવ્યું છે ખરું? બોલો, મહાભારતમાં કોઈ એવો પ્રસંગ આવે? 2 વાર બતાવેલું છે. હરે કૃષ્ણ માતાજી. અરે એક વાર દ્રૌપદીનો જે ચીરણ હતો ત્યારે ને, એકવાર આપણે જે માટી ખાધી હોય છે ત્યારે દેવકી માતાની, અને યશોદા માતાજીને મૈયાને આ પ્રસંગ અહીંયા જે પિક્ચર છે. અને જે વસ્ત્રહરણ તો નહીં, પણ એની પહેલા કઈ ઘટના છે બોલો? શાંતિદૂત તરીકે ગયા. ક્યાં ગયા હતા શાંતિદૂત તરીકે? હસ્તિનાપુર. યુદ્ધનો જયારે હતો ત્યારે યુદ્ધમાં હજી શાંતિદૂત બનીને ગયા હતા, ત્યારે વિરાટ સ્વરૂપ બતાવ્યો હતો. પાંડવોની તરફથી ભગવાન છે શાંતિદૂત બનીને પણ જાય છે. શું કામ? કારણ કે ભગવાન ઈચ્છતા નથી કે આ ભગવાનની ઈચ્છા નહોતી કે યુદ્ધ થાય એ સમયે. એટલે ભગવાન પોતાના ભક્તો માટે, પાંડવો માટે શાંતિદૂત બનીને પણ એ સમય દૂતનું કામ કરી રહ્યા છે. અહીંયા સારથીનું કામ કરી રહ્યા છે. વિચાર કરો, દૂતનું કામ કેવું કહેવાય છે? તો પણ ભગવાન છે, કારણ કે ભગવાન કેવા છે? તો ભક્ત વત્સલ છે. તો ભક્તો માટે કૃષ્ણ છે એ કાંઈ પણ કામ કરવા તૈયાર થઈ જાય છે. એની પહેલા પણ આપણે ચર્ચા કરી છે ને, કોઈના માટે આવે છે, કોઈના પિતાજીનું શ્રાદ્ધ કરી રહ્યા છે, કોઈના માટે જલ ભરવા જઈ રહ્યા છે, કોઈના માટે તો જે ઘંટી, તમે કીધું ને મને, ઘંટી પીસી રહ્યા છે, લોટ પીસી દળી રહ્યા છે. શું જરૂર છે કૃષ્ણને આ બધું કરવાની? કોઈને માટે આવીને ઝેર પી રહ્યા છે, શું જરૂર છે? પરંતુ કૃષ્ણ છે એ પોતાના ભક્તોને ખૂબ પ્રેમ કરે છે, પાંડવોને ખૂબ પ્રેમ કરે છે. તો શાંતિદૂત બનીને પણ ગયા હતા હસ્તિનાપુરમાં. અને એ સમયે જયારે માગે છે કે 5 ગામ તમે આપી દો, કારણ કે ક્ષત્રિયો છે પાંડવો, તો એમને પૂછ્યું તો નહોતું, પરંતુ પોતે જ કીધું હતું, કારણ કે એમને ખબર હતી કે એમની વાત ક્યારે પાંડવો ટાળવાના નથી. તો એટલું તમે 5 ગામડા આપી દો. છેલ્લે જયારે અડધું આપવા મના કર્યું દુર્યોધનને, કાંઈ પણ વાત માનવા એ તૈયાર નહોતો, તો છેલ્લે કીધું કે 5 ગામડા આપી દે. તો શું કીધું હતું એ સમયે દુર્યોધને? સોયની નોક જેટલો પણ નહીં આપ. સોયની અણી જેટલું જે હોય એટલી પણ ભૂમિ આપવા હું તૈયાર નથી. અને એ સમય પછી જયારે ભગવાને એ સમયે મિની વિરાટ રૂપ આપણે કહી શકાય છે એ બતાવ્યું હતું. મહાભારત સિરિયલ તમે બધાએ જોઈ હશે, તો એમાં આવે છે ને, વિશ્વરૂપ દિખલા રહે વિશ્વંભર ભગવાન. તો આવી રીતે બતાવ્યું હતું કે જાણી જાય, હવે તો જાણી જાય, પરંતુ ના, આપણે જોયું ને કે ભગવાનના ભક્તો જ ભગવાનને જોઈ શકે ને જાણી શકે છે. તો જયારે ભગવાને ત્યારે મિની સ્વરૂપ વિશ્વરૂપ દર્શન કરાવ્યું, તો ભીષ્મ પિતામહ જોઈ શકતા હતા, દ્રોણાચાર્ય જોઈ શકતા હતા, એ પ્રણામ કરે છે. પરંતુ જે દુર્યોધન છે, દુર્યોધન, દુશાસન, બધા જે એના ભાઈઓ છે, દુષ્ટ જે છે, જે ધર્મથી વિરુદ્ધ કાર્ય કરતા હોય છે, એ લોકોની આંખો અંજાઈ જાય છે. ભગવાનનું આપણે વાત કરી હતી 3જા અધ્યાયમાં કે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, જયારે 3 તબક્કા જોઈએ છે કે ભગવાનના દિવ્ય અંગનું પ્રકાશ જ એટલું બધું છે ને કે આંખો ખોલીને આપણે જોઈ શકતા નથી. તો ખૂબ પ્રકાશ, તો એ લોકોની તો આંખો અંજાઈ જાય કે બસ બસ
આ શું થઈ રહ્યું છે એવું એમને થાય છે. તો ભગવાનને આવી રીતે ઘણી વખત વિશ્વરૂપ દર્શન કરાવ્યા છે. હવે આજના અધ્યાયની ઝાંખી આપણી સમક્ષ છે 6 ભાગોમાં જે વિભક્ત કરવામાં આવેલી છે. શરૂઆત કરીએ 11મો અધ્યાય અને શ્લોક નંબર 1 થી. અર્જુન ઉવાચ મદ અનુગ્રહાય પરમં ગુહ્યમ અધ્યાત્મ સંહિતમ યત્વયોક્તમ વચસ્તેન મોહો અયમ વિગતો મમ. શું કહી રહ્યા છે અર્જુનજી કે આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો મને ઉપદેશ આપ્યો છે. ગઈકાલે આપણે ચર્ચા કરી કે જ્ઞાનનું સ્તર હજી ગુહ્ય થતું જાય છે, જે ડીપર થતું જાય છે. તો આટલું તમે મને આપી દીધું. તો મદ અનુગ્રહ કહી રહ્યા છે અર્જુનજી કે મારા ઉપર તમે અનુગ્રહ કર્યું છે. તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અહીંયા અર્જુનજી છે એ ભગવાન પ્રતિ પોતાનું જે છે કે અનુગ્રહ વ્યક્ત કરી રહ્યા છે. ગ્રેટિટ્યુડ આપણે કહીએ ને કે ગ્રેટિટ્યુડ આપણે આજકાલ તો આ બધું તો ભૂલાઈ જ ગયું છે આપણા પાસે. આપણને તો બસ એ કહેવાય છે કે ભગવાનના ધામમાં 2 બોક્સ છે. એક છે કમ્પ્લેન બોક્સ અને બીજો છે ગ્રેટિટ્યુડનો બોક્સ, થેન્કફુલનેસનો બોક્સ. તો આ બંને બોક્સમાંથી એક બોક્સ છે એ ઓવરફ્લો થઈ રહ્યો છે અને એક બોક્સ છે તો એ તો એના તળિયામાં જ હજી તો પત્રો છે. કયું બોક્સ છે જે ઓવરફ્લો થઈ રહ્યું છે બંનેમાંથી? બોલો. બોલો. અધર્મનું, કમ્પ્લેનનું. કમ્પ્લેન વાળું કે જે થેન્ક યુ કહેવાય, ભગવાનને અનુકંપા કરી અનુગ્રહ કર્યું તેના માટે થેન્ક યુ જે કહીએ એ ફૂલ છે કે કમ્પ્લેન વાળું? માનસીજી કહી રહ્યા છે કમ્પ્લેન વાળું. ઓબ્વિયસલી કમ્પ્લેન વાળું ફૂલ છે. હા, કારણ કે આપણને તો ભગવાનથી કમ્પ્લેન જ છે. જે થોડું ઘણું ભક્તિમાં આવ્યા હોય, આપણે થોડી ઘણી માળા કરી રહ્યા છે, એ કાંઈક થઈ ગયું, વાયરલ થઈ ગયું અથવા તો કોઈ દુર્ઘટના એવી બની ગઈ તો તરત જ આપણો તો વિશ્વાસ છે એ ભગવાન પરથી ઉઠી જાય. હે ભગવાન, આટલી ભક્તિ કરું હું, મંગળા આરતી માટે પણ ઉઠું, આખા સિટીમાં કોઈ ન મળ્યું, હું જ મળ્યું તમને, એવી એને આપણે ભક્તિ કહીએ વળી. તો એવા આપણા કૃષ્ણ પ્રત્યે ભાવ છે. તો કમ્પ્લેન બોક્સ છે એ ફૂલ થતું જાય છે, ઓવરફ્લો થાય છે. તો અર્જુનજી પાસેથી શીખવું જોઈએ. વારંવાર શું કામ ભગવાન એમને કહી રહ્યા છે પ્રિય માણાય ભક્તો અસીમે સખા ચેતી અનસૂયવે? કારણ કે અર્જુનજીમાં આ બધા ગુણો છે, બધા ક્વોલિટીઝ છે. તો અનુગ્રહ કરીને એ કહી રહ્યા છે ભગવાનને કે તમે મને આ ગુહ્ય જ્ઞાન આપ્યું છે અને તે શ્રવણ કરીને જ હવે મારો મોહ દૂર થઈ ગયો છે. માત્ર શ્રવણ કરવાથી અર્જુનજીનો મોહ દૂર થઈ ગયો છે. અને આપણો ક્યારે થશે? અર્જુનજીનો તો થઈ ગયો. હે કમળનયન, હવે ભગવાનને કમળનયન કરીને બોલાવી રહ્યા છે. તો ભગવાનને જ્યારે પણ ભગવાનના શ્રી અંગોને સરખાવવામાં આવે તો આપણી પાસે જોવા જઈએ તો ભૌતિક જગતમાં એવી એકે વસ્તુ નથી આપણી પાસે કે જેની સરખામણી છે ને એ આપણે ભગવાનના શ્રી અંગો સાથે કરી શકાય છે. જે ભગવાનના પાર્ષદો છે, ભગવાનના ધામમાં વૈકુંઠમાં જય વિજય, એ લોકો તો કહે કે આ શું વળી કમળ સાથે સરખાવો છો તમે અમારા ભગવાનને? તો શું કામ? કારણ કે આપણી પાસે કમળ કરતા વધારે સુંદર કોમળ કાંઈ છે નહીં કે જેના સાથે આપણે ભગવાનના શ્રી અંગોની સરખામણી કરી શકાય. તો બેસ્ટમાં બેસ્ટ તો કમળ છે. એક તો કમળ કેવું હોય છે કે કમળની એક રંગ છે, લાલીમાં હોય છે ને કમળમાં. તો ભગવાનના જે હસ્ત છે, પગના જે તરિયા છે, ભગવાનના જે ઓષ્ટ છે, એ બધામાં એક કમળના જેવી રંગની લાલીમાં હોય છે. ખૂબ સુંદર રંગ જે કમળનો હોય ને. આપણને તો આવું બધું કઈ સુંદર લાગવું હોય તો લિપસ્ટિક વગેરે લગાવતા હોય માતાજીને, બધાને ખ્યાલ છે. હાથોમાં પગમાં આલતા આવું બધું કરવું પડે છે. પરંતુ ભગવાને આવું બધું કઈ કરવાની આવશ્યકતા રહેતી નથી. ઓરિજિનલ નેચરલ એમને આ કમળનો જે છે રંગ પ્રાપ્ત છે. એટલા સુંદર છે ભગવાન. અને બીજું કે કમળ ખૂબ કોમળ હોય છે, સોફ્ટ. એવા જ ભગવાન સોફ્ટ કમળ જેમ. અહીંયા મહારાષ્ટ્રમાં તમે બધાએ સાંભળેલું હશે, પાંડુરંગ ભગવાન વિશે સાંભળેલું છે કે નહીં? વિઠ્ઠલ ભગવાન ખબર છે તમને? હરે કૃષ્ણ. પંઢરપુરમાં જે છે પાંડુરંગ કૃષ્ણના જે પંઢરપુરમાં ખ્યાલ છે ને તમને બધાને? આજે જ મેં સાંભળી તો મને યાદ આવી ગયું કે એક વખત એક માતાજી હતા, એ પ્રવચનમાં સાંભળી રહ્યા હતા કે કોઈની પાસેથી કે ભગવાનનું શરીર કેવું છે, કેટલું કોમળ છે, એના વિશે એ સાંભળી રહ્યા હતા કે કમળના જેવું કોમળ છે, ખૂબ સોફ્ટ છે. તો એમને વિચાર થયો, અચ્છા તો મારા પાંડુરંગ આટલા સોફ્ટ છે, તો મને જોવું છે. એ પંઢરપુર એના પહેલા ક્યારે ગયા નહોતા, પરંતુ એ સાંભળીને એમને ઈચ્છા થઈ કે ના મારે દર્શન કરવા છે પંઢરપુરના. તો એ જાય છે પંઢરપુર અને ત્યાં તમને બધાને ખ્યાલ હશે
કે એકમાત્ર પંઢરપુરનો જે મંદિર છે વિઠ્ઠલ ભગવાનનું, ત્યાં ભગવાનના ચરણોને તમે સ્પર્શ કરી શકો છો, આલિંગન કરી શકો છો. તો સ્પર્શ કરવાની છૂટ છે ગર્ભગૃહમાં જઈને. નહીં તો તમને બધાને ખ્યાલ છે ને કે કેટલી દૂરથી આપણને તો દર્શન કરવા પડે ભગવાનનું, તો ત્યાં છૂટ છે. તો એ જાય છે ત્યાં, જયારે માતાજી સાંભળ્યું હતું અને વિચાર કરે છે કે હવે તો હું ચરણ સ્પર્શ કરીને ખબર જ કરું કે કેટલા કોમળ છે ભગવાન. એવું સાંભળ્યું હતું પ્રવચનમાં, અત્યારે મને યાદ આવ્યું કે જે ભગવાનના શ્રીઅંગ છે ને એ તો માખણ જેવા છે. માખણ કેટલું સોફ્ટ હોય, માખણ સાથે કમ્પેર કરેલું હતું, કમળ સાથે. તો માખણ જેટલા સોફ્ટ છે. તો એમણે કહ્યું અચ્છા આટલા સોફ્ટ છે પાંડુરંગ, હું પણ જોઈશ સ્પર્શ કરીને. તો જાય છે ત્યાં અને જયારે ચરણ ને સ્પર્શ કરવા પોતાની જે ફિંગર છે, આંગળી છે, બસ આમ સ્પર્શ કરે છે ચરણ ઉપર, તો એ નિશાન બની ગયું છે ભગવાનના ચરણમાં. આઈ થિંક લેફ્ટ લેગમાં બનેલું છે. તો અત્યારે પણ એવું કહેવાય છે, મને એવું નથી અવસર મળ્યો કે હું પાંડુરંગના દર્શન કરી શકું ત્યાં જઈને, પરંતુ મેં આજે સાંભળ્યું છે લેક્ચરમાં કે અત્યારે પણ એ પાંડુરંગના ચરણ કમળમાં આપણે જોઈ શકાય છે કે એના આંગળીનું નિશાન છે એ બનેલું છે. તો આવા સોફ્ટ ભગવાન બની ગયા એમના માટે. તો આવા છે ભગવાનના શ્રીઅંગ છે એ. અને એક સુગંધી હોય છે કમળમાં, કે કમળમાં એક મંદ મંદ, એવું નહીં કે તીવ્ર સુગંધ છે, તો ભગવાનના શ્રીઅંગથી પણ આવી મંદ મંદ સુગંધ આવી છે. જ્યારે વૃંદાવનમાં ભગવાન આમ હલતા ડુલતા વિચરણ કરતા હોય ને, તો ભમરાઓ એમની આજુબાજુ બધા આવી જતા હોય છે. આ મંદ મંદ સુગંધથી એ મસ્ત થઈ જાય છે જે ભમરાઓ છે એ. આપણે તો આપણા જેવો નહીં, વિદેશથી દેશથી ક્યાં ક્યાંથી આપણને તો પરફ્યુમ છે, સ્પ્રે છે એ મંગાવવું પડે. ભગવાનનું એવું નથી. એટલા માટે ભગવાનને કમળ સાથે સરખાવવામાં આવી છે. કુંતી મહારાણીની સ્તુતિ તમને બધાને ખ્યાલ હશે. ચલો જેને જેને પણ કંઠસ્થ છે અનમ્યુટ કરો અને મારી સાથે બોલો. નમ પંકજ નાભાઈ વાળી યાદ છે ને બધાને? હરે કૃષ્ણ. જેને પણ યાદ છે અનમ્યુટ કરો. નમ પંકજ નાભાય નમ પંકજ નાભને. છે કે નહીં યાદ? ભાગવતમાં આપણે બધા કંઠસ્થ કરી હતી. નમ પંકજ નેત્રાય નમસ્તે પંકજાંગ્રે. યાદ આવે કઈ કઈ? લાસ્ટ યર ભણ્યા હતા આપણે ભાગવતમમાં કુંતી મહારાણીની સ્તુતિ. ખૂબ સુંદર શ્લોક છે જ્યાં કુંતી મહારાણી ભગવાનના પંકજ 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 એટલે કે કમળ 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 સાથે બધા શ્રીઅંગોના સરખામણી કરી રહ્યા છે. નમ પંકજ નાભાય, ભગવાનની નાભીની સરખામણી કમળ સાથે. પછી માલિની, તમે જે કમળની માલા ધારણ કરો છો. અને નમ પંકજ નેત્રાય, નયન કેવા છે, જેમ અર્જુનજી પણ અહીંયા કહી રહ્યા છે કે હે કમળ નયન. તો કમળની જેવા શેપના ભગવાનના નયન છે. અને નમસ્તે પંકજાંગ્રે, કે તમારા ચરણ કમળ પણ કમળ જેવા છે ચરણ, એટલે ચરણ કમળ કહેવામાં આવે છે ભગવાનના. હસ્ત કમળ, ચરણ કમળ. તો આવી સુંદર સ્તુતિ કુંતી મહારાણીની છે. અહીંયા અર્જુનજી પણ વર્ણન કરી રહ્યા છે. અને બીજું એ ભાવ છે કે જે ભક્તો આપણને સમજાવતા હોય છે કે કમળ છે ને આ ભૌતિક જગતનું છે જ નહીં અહીંયા. કારણ કે આપણે એક ગોલોક ચાર્ટ ભણ્યા હતા, તમને બધાને યાદ છે કે નહીં? ગોલોક ચાર્ટ એક બ્રહ્માંડની રચના જ્યારે જોઈ, એટલે કે મહાવિષ્ણુથી અસંખ્ય બ્રહ્માંડો બને ને એક બ્રહ્માંડની રચનામાં જોયું હતું કયા નામના વિષ્ણુથી પ્રવેશ કરે છે પછી હવે એક બ્રહ્માંડમાં ભગવાન ગર્ભોદક્ષાયી વિષ્ણુના રૂપમાં જ્યારે પ્રવેશ કરે છે તો બ્રહ્માજી કેમ પ્રકટ થાય છે એ બોલો. એમના નાભી કમળમાંથી બ્રહ્માજી પ્રકટ થાય છે ને. તો એનો અર્થ છે બ્રહ્માજી, આપણે જે બ્રહ્માંડમાં રહીએ છીએ એની રચના બ્રહ્માજી કરેલી છે, 14 લોકની 84 લાખ યોનિઓની. તો બ્રહ્માજી પોતે કમળમાં આવી રહ્યા છે. એનો અર્થ છે કે બ્રહ્માજીથી પહેલાથી આ કમળ છે અને દિવ્ય છે. એવું નથી કે 84 લાખ યોનિઓમાં આવી, એવું માનવામાં આવે છે. તો આગળ કહી રહ્યા છે કે મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું છે. ગઈકાલે સાંભળ્યું છે, યાદ છે કે નહીં કઈ? નહીં તો અહીંયા અમારી રીતે મરાઠીમાં એક કહેવત હોય છે કે પુઢે પાઠ અને માગે સપાટ. આગળ જેમ જેમ જઈ રહ્યા છે તો એ શીખતા જઈ રહ્યા છે અને પાછળનું પૂછે કોઈ તો બધું ગયું, કાંઈ મેમરીમાં નથી. આપણને તો નથી વારંવાર ભગવાન છે કહી રહ્યા છે, ગોલોક ચાર્ટની ચર્ચા પણ આપણે કરતા હોય છે. ગઈકાલે કીધું ને કે બધું જ જે કંઈ પણ ભૌતિક આધ્યાત્મિક છે બધાનું જે ઉદ્ભવ છે, ઉદ્ભવ સ્થાન, કારણોનું કારણ એ હું જ છું.
તો કહી રહ્યા છે કે તમે જે ઉત્પત્તિને લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું અને આપના અક્ષય મહિમાનું પણ અનુભવ કર્યું છે. સાંભળી માત્રથી અનુભવ અર્જુનજીએ કરી લીધું છે. હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. તેમ છતાં આપ આ દૃશ્ય જગતમાં કેવી રીતે પ્રવેશ્યા છો એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપના હું દર્શન કરવા ઈચ્છું છું. તો બોલો, તમારા માટે પ્રશ્ન છે કે શું કામ અર્જુનજી ઈચ્છા પ્રકટ કરી દે છે કે વિશ્વરૂપના દર્શન કરવા છે એવી? બોલો, વિચારો ત્યાં સુધી હું આગળનો શ્લોક લઈ લઉં છું. હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપનું દર્શન આપો. આપણે બીજા અધ્યાયથી ચર્ચા કરી રહ્યા છીએ કે કૃષ્ણ છે એ શ્રેષ્ઠ શિક્ષક છે. બધા ક્વોલિટીઝ ત્યાં આપણે જોઈ હતી ભગવાનની. તો બીજી બાજુ અર્જુનજી પણ શ્રેષ્ઠ શિષ્ય છે. આપણે જોયું ને પહેલા શ્લોકમાં કે અનુગ્રહ કર્યું છે એ કહી રહ્યા છે અહીંયા. ને હવે પણ એમની ઈચ્છા છે કે વિશ્વરૂપ દર્શન જોવું છે, પરંતુ એવું નથી કહી રહ્યા ડાયરેક્ટલી કે તો બતાવી દો ને. તમે કહે છે કે જો હું અધિકારી લાગુ ને તમને કૃષ્ણ, તો તમે કૃપા કરીને મને એ વિશ્વરૂપ છે એ બતાવજો. તો એ અર્જુનજી પાસેથી આપણે શીખવા જેવી વાત છે. આપણે તો કેવું છે કે ના, તરત જ આપણે ચોથા અધ્યાયમાં 4.34 માં શીખીએ ને, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. હા, ભગવાને કીધું છે, શું કીધું છે કે ગુરુ પાસે જાઓ, પ્રશ્ન કરો. આપણે પણ કરીએ કે હા, અમે ક્લાસીસ કરી રહ્યા છે, હવે અમારા ગુરુ કહેવાય, અમે પ્રશ્ન કર્યું, જવાબ ન મળ્યું તરત, તો એમને આવડતું જ નહીં હોય, એ કેવા ગુરુ કહેવાય? તો અમને આજે પ્રશ્ન કર્યું, 2 દિવસ થઈ ગયા, હજી સુધી જવાબ નથી આપ્યો. આપણી તો એવી ભાવના હોય છે, અથવા તો ચેક કરવા પ્રશ્ન પૂછતા હોય છે. પરંતુ અર્જુનજી શ્રેષ્ઠ શિષ્ય છે, કહી રહ્યા છે કે અધિકારી લાગો ને તો મને તમે એ આપો, વિશ્વરૂપના દર્શન છે એ. તો બોલો, આ પ્રશ્નો જવાબ આપો. અર્જુનજીને ગઈકાલે જોયું ને કે અર્જુનજી કેવી પ્રાર્થના કરી હતી કે તમે જ પરમ પવિત્ર છો, પરમ ધામ છો. અને એમને ખબર હતી કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ છે. પરમ ધામમ પરમ પુરુષમ, એવી રીતે બધી સ્તુતિઓ કરી હતી ગઈકાલના અધ્યાયમાં, શ્લોકોમાં આપણે જોઈ હતી. તો શું કામ હવે વિશ્વરૂપ જોવા ઈચ્છી રહ્યા છે? બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જી. અર્જુનનો વિશ્વાસ વધારવા અને જે લોકો ત્યાં હાજર નથી તેનું પ્રમાણ માટે અર્જુનજી ચાહે છે, અને ભવિષ્યના દેવતાઓ માટે માપદંડની સ્થાપના કરવા માટે. યસ, ખૂબ સરસ વેલા માતાજી, ધન્યવાદ. તો અર્જુનજીને તો આમ જોવા જઈએ તો વિશ્વાસ ભગવાન ઉપર પૂર્ણ છે, તો પણ અર્જુનજીને હજી વિશ્વાસ થાય. કેવું હોય છે કે આપણો કોઈ રિલેટિવ છે, એના વિશે જો આપણને ખબર પડે કે ધારી લો કે કોઈ સિટીનો એક કલેક્ટર છે, તો આપણે કોઈની પણ ઓળખાણ કરાવીએ તો કેમ કહીએ, આ મારી બેન છે ને, આ કલેક્ટર છે આ સિટીની, જો મારી બેન છે. આપણે કેટલા પ્રસન્ન થઈને એનો ઇન્ટ્રોડક્શન છે એ કરાવતા હોય છે. એક આપણને હોય ને કે એના પ્રત્યે એક ગૌરવ આપણને અનુભૂતિ થાય છે. તો સેમ વે અહીંયા અર્જુનજીને કે અરે જે મારા સખા છે ને, એ જ મારા ભાઈ, મારા સખા જે છે એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, એવો અર્જુનજીનો ભાવ છે. એટલા માટે અને જે લોકો, જેમ આપણને બેલા માતાજી અત્યારે જણાવ્યું, જે ત્યાં હાજર નહોતા, એ બધા માટે પ્રમાણ. આપણા જેવા લોકો, જો અર્જુનજી છે, આપણા માટે પણ વિચારી રહ્યા છે. આપણે બધા તો 5000 વર્ષ રહીને આવવાના હતા, આપણા બધા માટે પણ. અને એ સમય પણ જોવા જઈએ તો કે જે તે બધાને તો આ વિશ્વરૂપના દર્શન નહોતા થયા, તો જેમને નથી થયા એ બધા માટે પણ અર્જુનજી પૂછી રહ્યા છે. કારણ કે આમ જોવા જઈએ તો સંજયજીની દૃષ્ટિથી ધૃતરાષ્ટ્રે પણ સાંભળેલું હતું, પછી બર્બરિક ત્યાંથી જોઈ રહ્યા હતા, અને બીજા આજના અધ્યાયમાં જોઈશું તો બીજા લોકોના જે હતા એ બધા પણ જોઈ રહ્યા હતા. તો જે હાજર નથી ત્યાં એમના માટે પ્રમાણ. અને ત્રીજું કે ભવિષ્યના જે દેવતાઓ, હવે અત્યારે કલયુગમાં છે, તો કલયુગમાં તો કેવું છે, રોજ આપણે ટીવી ઉપર જોઈએ તો રોજ કોઈ નવા બાબા આપણને દેખાતા હોય છે, અને અથવા તો રોજ કોઈ નવા ભગવાન. એમ કહીએ કે ગુરુ શિષ્ય પરંપરા આપણે ચોથા અધ્યાયમાં પડી ગયા છે કે પ્રામાણિક કઈ કઈ છે, પ્રામાણિક ઓથેન્ટિક યુનિવર્સિટી જ્ઞાન લેવાની કઈ છે, જે કૃષ્ણ દ્વારા સ્થાપિત કરવામાં આવેલી છે. જેમાંથી એક આપણે ચર્ચા કરી હતી ત્યારે કે બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય, જેના અંદર જ ઇસ્કોન આવે છે. પછી બીજો તો શ્રી સંપ્રદાય, રુદ્ર સંપ્રદાય અને નિમ્બાર્ક સંપ્રદાય. આ 4 ઓથેન્ટિક સંપ્રદાય છે.
હવે એના સિવા જે હોય છે તો આજકાલ આપણે જોતા હોય છે ગુરુ શિષ્ય કહેતા હોય, અથવા તો ઘણા લોકોને પૂછીએ તો બધાના ગુરુ બનીને બેઠા છે ને, તમારો ગુરુ કોણ? તો કે છે કે ના, મારા કોઈ ગુરુ નહીં. અથવા તો પોતે જ ભગવાન બનીને બેસી ગયા છે. રોજ નવા નવા ભગવાન વિશે આપણને જાણવા મળી છે. માર્કેટમાં તો રોજ નવા ભગવાન ઉભા થઈ જાય. સરસ મજાનો એવો ફોટો લગાવવામાં આવે કે પાછળથી જે ઓરાનું પણ પાછળથી પ્રકાશ ઝળહળી રહ્યું છે, આમ હાથ કરીને બેઠા છે. ભગવાનને સાઈડ લાઈન કરીને આવા લોકોને જ ભગવાન તરીકે સ્થાપિત કરવામાં આવતા હોય છે. એ ન થાય એટલા માટે અર્જુનજી આપણા બધા માટે 5000 વર્ષ પહેલા જ ભગવાન પાસે વિનંતી કરીને વિરાટ રૂપની માગણી કરી રહ્યા છે. તો અર્જુનજીએ માગણી કરી, શું આપણે કરી શકાય? કૃષ્ણ પાસેથી બોલો, કરી શકાય કે નહીં? માતાજી આમ તો ના, પણ આપણે એટલી ઉચ્ચ કોટીના ભક્ત બનીએ તો કરી શકાય આપણાથી, બાકી આમ તો નહીં થાય. અર્જુનની જેમ અને ભક્તને તો જોવું જ ન હોય વિશ્વરૂપ. ભક્તને તો એ આશા જ નથી હોતી એ જોવાની, એને દ્વિભુજમાં જ રસ છે. એક્ઝેક્ટલી. આજના અધ્યાયની એન્ડ સુધી જયારે પહોંચીશું ત્યારે જોઈશું ભગવાનના ઐશ્વર્ય જોવાની ભક્તને કોઈ ઈચ્છા હોતી નથી. ભક્તની એક જ ઈચ્છા છે કે તમે વ્યક્તિ રૂપમાં મારી સાથે જે સંબંધમાં એ પ્રેમ કરે છે ભગવાનને, જેમ ભીષ્મ પિતામહ હતા તો વીર રસમાં પ્રેમ કરે છે. તો જયારે રથનું પૈડું ઉપાડીને દોટ મૂકી રહ્યા છે ભગવાન, તો એ તો બધા શસ્ત્રો મૂકીને ભીષ્મ પિતામહ એમને નિહાળી રહ્યા છે એટલા પ્રેમથી, કારણ કે વીર રસમાં પ્રેમ કરતા હતા. જે તે રસમાં, જે સખા રૂપમાં અર્જુનજી છે, તો એ સખા રૂપમાં જ બસ પ્રેમ કરવા ઈચ્છે છે. ગઈકાલે ચર્ચા કરીને 2 ઓપ્શન આપ્યા હતા ભગવાને, નારાયણી સેના અને બીજી બાજુ હું નિશસ્ત્ર. તો કોની પસંદગી કરે છે? નિશસ્ત્ર તો નિશસ્ત્ર, મને તો મારા કૃષ્ણ જોઈએ. ભક્તોને ખૂબ ક્લિયર જ છે, કોઈ ઐશ્વર્ય, કોઈ એક્સ્ટ્રા પાવર તમે મને બતાવો તો હું તમને પ્રેમ કરું એવું નથી હોતું. પરંતુ આપણે ગઈકાલે જોયું કે આ વિભૂતિ, ઐશ્વર્ય શું કામ આપણને જાણવાની જરૂર છે? તો આપણે છે પ્રેમ, આપણા જેવા નવોદિતો જે છે, નિયોફાઇટ્સ ભક્તો છે, એ ભક્તિમાં રુચિ લે, રસ લે, અને એવી રીતે શરૂઆત તો થાય આપણી ભક્તિમાં. એટલા માટે આપણે માગણી કરી શકાય નહીં. અર્જુનજી પણ જોઈ શક્યા હતા. શું કામ? આ વિરાટ રૂપ જોવું કઈ શક્ય છે આપણા આંખો સાથે? કેવી રીતે જોઈ શકાય વિરાટ રૂપ? બોલો. દિવ્ય દ્રષ્ટિ હોય તો જ જોઈ શકાય. દિવ્ય દૃષ્ટિ જયારે હોય તો જોઈ શકાય. આપણા આ ભૌતિક ચક્ષુ સાથે જોવું પોસિબલ નથી ને અધિકારી આપણે તો છે જ નહીં કોઈ પણ રીતે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા કે હે અર્જુન, હે પાર્થ, ભગવાન કેવા ભક્તવત્સલ છે. આપણે જોયું ને કુંતી મહારાણીની સ્તુતિ, તો ભગવાન અહીંયા પાર્થ કહીને અર્જુનજીને બોલાવી રહ્યા છે. શું કામ? કારણ કે યુદ્ધ જેવી પરિસ્થિતિમાં પણ ભગવાન પોતાના ભક્તને યાદ કરી રહ્યા છે કે તું કોનો પુત્ર છે? તું તો પૃથા પુત્ર છે. કુંતી મહારાણીનું નામ પૃથા હતું, તો પૃથાનો પુત્ર છે એટલે પાર્થ કહીને બોલાવી રહ્યા છે, એમને પણ યાદ કરે છે. શું કામ? તો આપણે શ્રીમદ ભાગવતમના 8મા અધ્યાયની જે વાત કરી રહ્યા છે કે કુંતી મહારાણીની સ્તુતિ છે, તો એ સમય કુંતી મહારાણીથી એટલા પ્રસન્ન ભગવાન થયા હતા, તો એમને પૂછે છે કે શું માગવું છે તારે મારી પાસેથી, એ માગી લે. અને કુંતી મહારાણી શું માગે છે? શું માંગે છે? દુઃખ માંગે છે. દુઃખ માંગે છે. સંતો એ માંગે છે કે તમે મને શું આપો? વિપદાઓ આપો, જેટલી પણ વિપદા. કારણ કે કુંતી મહારાણીનું ચરિત્ર આપણે જોઈએ તો પહેલેથી જ દુઃખ ભર્યું રહેલું છે. તો એ કહે છે કે તમે જેટલી પણ વિપદા આપી હતી ને મને, એ ફરીથી પાછો મને આપી દો. એ માંગે છે. વિચાર કરો, કોઈ એવું માંગી શકે? આપણે તો કેવી શરૂઆતમાં જ વાત કરી, થોડુંક એવું કોઈ પરેશાની આવી જાય આપણા તો જીવનમાં, થોડી એવી કઠિનાઈ આવી ગઈ તો તરત જ ભક્તિ ઉપરથી આપણો વિશ્વાસ તો ઉઠી જાય છે, ડગમગી જાય છે આપણો વિશ્વાસ. પરંતુ કુંતી મહારાણી તો માગી રહ્યા છે અહીંયા વિપદા. શું કામ? કારણ કે અત્યારે બધું સેટલ થઈ ગયું, યુદ્ધ પૂર્ણ થઈ ગયું છે, અને બધું સામ્રાજ્ય હવે યુધિષ્ઠિર મહારાજને મળવા જઈ રહ્યું છે. તો હવે શું થયું છે કે કેટલા દિવસથી ઘરથી બહાર છે કૃષ્ણ, તો હવે દ્વારિકા જવા માટે તૈયારી કરી રહ્યા છે કે દ્વારિકા ના પ્રવાસ માટેની. તો રોકે છે કુંતી મહારાણી કે તમે નહીં જાઓ, પણ ભગવાન રોકાતા નથી. તો એ કહે છે કે જ્યારે જ્યારે મારા જીવનમાં વિપદા આવી છે, જ્યારે જ્યારે મને દુઃખો આવ્યા છે, એ સમય તમે મારી સામે સમક્ષ હાજર થયા હતા, તમે અમારી સહાયતા કરી છે. લાક્ષાગ્રહની ઘટના હો, ભીમને ઝેર આપવાની ઘટના હો, દ્રૌપદીજીનું ચીરહરણ હો,
કેટલીક વખત એવું પ્રયત્ન કરવામાં આવ્યું હતું કે પાંડવોને મારી દેવા માટે અજ્ઞાતવાસમાં પણ જ્યારે હતા ત્યારે પણ દુર્યોધને છોડ્યું નહોતું. સૈનિકો એમની પાછળ જ મૂકેલા હતા. તો દરેક વખતે જ્યારે જ્યારે વિપદા આવી હતી ને, કૃષ્ણ તમે અમારી સામે હતા, તમે અમારી સાથે હતા. પરંતુ જે હવે કહીએ ને કે સેટલ બધું થઈ ગયું યુદ્ધની પાછળ, તો હવે કેવી પરિસ્થિતિ? અચ્છે દિન આ ગયે. તો જેમ આ અચ્છે દિન આ ગયે તો કૃષ્ણથી દૂરી થઈ રહી છે. તો આવા એને હું અચ્છા દિન, એવા સારા દિવસો મને જોઈતા નથી. ભગવાનને વિનંતી કરે છે કે ના, જે દિવસો મને તમારાથી દૂર કરે છે એવા દિવસો મને નથી જોઈતા. મને તો મારા બધા દુઃખો પાછા આપી દો. શું કામ? કારણ કે તમારું સાથ इसमें હોય છે ને તમે મારી સમક્ષ છો. તમારું દર્શન જો થઈ જાય ને તો પુનર્જન્મ એ વ્યક્તિનો થતો નથી. કુંતી મહારાણી શ્રીમદ ભાગવતમમાં ઉલ્લેખ કરે છે. હવે તું મારી વિભૂતિઓને જો. સેંકડો હજારો પ્રકારના દૈવી તથા વિવિધ વર્ણો વાળા રૂપોને જો. પછી ભગવાન તો છે જ ભક્તવત્સલ. અર્જુનજીએ પ્રાર્થના કરી, ભગવાને સ્વીકાર કરી લીધી છે. હે ભારત, હવે તું અહીં આદિત્યો, કેટલા આદિત્યો છે બોલો? હરે કૃષ્ણ. 12. 12 આદિત્યો. પછી વસુઓ, વસુઓ કેટલા છે? વસુ 8, રુદ્રો 11. અશ્વની રુદ્રો કુમાર 2. અશ્વિની કુમાર 2 અને મરુતો જ છે. અને પછી આ બધા જો આપણે કાઉન્ટ કરીએ તો આ બધા મળીને 33 થાય છે. તો કહેવાય ને કે 33 કોટી. તો કોટીના 2 અર્થ થાય, તો કરોડ પણ થાય ને પ્રકાર પણ થાય છે. તો આપણે તો શાસ્ત્રોથી જ્ઞાન ન લઈએ, ગુરુ શિષ્ય પરંપરાથી ન લઈએ ને કોઈ આપણને કહી દે આ શું વળી તમારા સનાતન ધર્મમાં એવું હોય 33 કરોડ 33 કોટી દેવી દેવતાઓ, કોને કોને નમતા હો છો, આવું તમારું ધર્મ છે? અને આપણી પાસે કોઈ ઉત્તર છે નહીં. એટલા માટે આપણે ખૂબ જરૂરી છે કે બેસિક નોલેજ જે ભગવદ્ ગીતામાં આપેલું છે, દેવનમાં ભણ્યા છે કે ગીતોપનિષદની ઉપાધિ પણ ભગવદ્ ગીતાને મળેલી છે. આ જ્ઞાન હોય આપણી પાસે તો આપણને ખબર હોય કે ના ના, એ કોટી તો અહીંયા પ્રકારની વાત થઈ રહી છે કે 33 પ્રકારના દેવતાઓ છે. તો ભગવાનની સેવામાં હાજર છે. ભગવાને આપણે વાત કરીને અલગ અલગ ડિપાર્ટમેન્ટ બનાવી દીધા છે ને બધા પોતાના અધિકારીઓને ભક્તોને દેવતાઓને સોંપી દીધા છે. તો 33 કોટી દેવતા અન્ય દેવોના વિભિન્ન રૂપોને જો. એ બધાના દર્શન કૃષ્ણ પોતામાં કરાવી રહ્યા છે. ક્યારે કરાવી શકે કોઈ? જ્યારે એ પોતે હોય, પોતે બધાનું ઉદ્ગમ સ્થાન હોય તો જ એ બધાના દર્શન કરાવી શકે કે નહીં. એવા અનેક આશ્ચર્યમય રૂપોને જો કે જેમને પૂર્વે કોઈએ ક્યારે જોયા નથી કે સાંભળ્યા નથી. અર્જુનજીથી પહેલા આ વિરાટ રૂપના દર્શન ભગવાને કોઈના માટે ક્યારે પણ કરાવેલા નથી અને બીજા કોઈ ભગવાનના અંશે પણ નથી કરાવ્યા. આપણે વાત કરી કે જે ભગવાનના અલગ અલગ આપણે દશાવતાર જોયું હતું ને, એના પહેલા ચર્ચા કરી હતી. તો ત્યારે આપણે જોતા હોય છે કે શ્રીમદ ભાગવતમાં તો ભગવાનના 24 અવતારની, આપણને તો 10 અવતાર જ ખબર છે, પરંતુ ભાગવતમાં 24 અવતારોનું વર્ણન આપણને જોવા મળે છે. અલગ અલગ અવતાર છે ભગવાનના. યુગા અવતાર, મન્વંતરા અવતાર, પછી ગુણા અવતાર, એવી રીતે અલગ અલગ અવતારો ભગવાનના. સ્વાંશ છે કોઈ કે જે ભગવાનના નરસિંહાદેવને છે એ સ્વાંશ કહેવાય છે. તો જેટલો ભગવાનનો જેટલો શક્તિ છે સેમ શક્તિ એમના સ્વાંશમાં પણ હોય છે. રામ અવતારમાં જયારે આવે છે એ બધા સ્વાંશ થઈ ગયા ભગવાનના. તો બીજા કોઈ અવતારે ક્યારે પણ ભગવાનના આ વિશ્વરૂપના દર્શન કરાવેલા નથી. કૃષ્ણ અવતારમાં જયારે આવે છે ત્યારે જ કરાવે છે. આપણે વાત કરી હતી એના પહેલા શ્રીમદ ભાગવતમના તૃતીય અધ્યાય 1.3.28 જયારે કીધેલું છે કે એતે ચાંશ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. તો કૃષ્ણ અવતાર પણ છે અને અવતારી પણ છે. તો એટલા માટે પોતે છે એટલે બતાવી શકે છે બધું. ને પહેલી જ વખત આ બતાવવા જઈ રહ્યા છે. તો આપણે જે ચર્ચા કરી કે કેવી રીતે અર્જુનજી જોઈ શક્યા હતા, કારણ કે ભગવાને એમને આપી હતી દિવ્ય દૃષ્ટિ. અર્જુન, તું જે કઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકે છે. અહીં એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું જ સંપૂર્ણપણે અવસ્થિત છે. એવું નહીં કે અત્યારે જે થઈ ચુક્યો છે અથવા તો જે અત્યારે થઈ રહ્યો છે વર્તમાન કાળ ભૂતકાળ એ જ ભગવાન બતાવી રહ્યા છે. કહે છે કે ના, ભવિષ્યમાં જે કંઈ થવાનું છે ને, જે તારી ઈચ્છા છે જોવાની, એ બધું જ તું આ મારા વિશ્વરૂપમાં જોઈ શકવાનું છે. તો આપણે પણ મૂવી જોવા જઈએ, 3D મૂવીઝ ચાલતી હોય છે, તમને બધાને ખ્યાલ હશે. તો ત્યારે આપણને આવા અહીંયા ફોટોમાં છે આવા વિશેષ પ્રકારના ચશ્મા આપવામાં આવે છે. શું કામ? જયારે પહેરી આપણે તો આપણને લાગે કે આવા અમુક સીન હોય તો આપણને લાગે આપણે સમક્ષથી જ આ બધા જઈ રહ્યા છે.
જોઈ છે કે નહીં 3D મૂવી તમે બધાએ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, ચશ્મા જોઈ છે. લગાવી. જોઈ છે ને? હા, જોઈ ચશ્મા છે, જોઈ છે. કામના હોય છે એ લગાવીને આપણે જોતા હોય છે. ખ્યાલ છે તમને બધાને. તો અર્જુનજીને પણ અહીંયા દિવ્ય દૃષ્ટિ આપવામાં આવી છે જેના દ્વારા એ જોઈ શકે. અહીંયા એક શબ્દને હાઇલાઇટ કરેલું છે. એ બોલો એ શબ્દ કયું છે ને એનો અર્થ શું છે? ગુડાકેશ. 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 ગુડા- નિદ્રા તથા નિંદા અજ્ઞાન ને પર જીતનાર. વિજય. નિદ્રા ઉપર વિજય મેળવવી એનો પાર અર્થ થાય છે. મેળવવા. અને બીજું અને અજ્ઞાન બીજો ધાતુ. અજ્ઞાન અજ્ઞાન પર વિજય. અજ્ઞાન. હા જી, ખૂબ ખૂબ ધન્યવાદ. અજ્ઞાનતા ઉપર વિજય મેળવી એટલે અર્જુનજીને ગુડાકેશ નો નામથી સંબોધી રહ્યા છે. જ્યારે ક્લાસ શરૂ કરી ત્યારે આપણે ચર્ચા કરતા હોય છે કે જે અલગ અલગ શબ્દો સાથે અર્જુનજી ભગવાનને ઉદ્બોધિત કરે છે અથવા તો ભગવાન અર્જુનજીને સંબોધી રહ્યા છે એના પાછળનું જે તે શ્લોકમાં વિશિષ્ટ અર્થ થાય છે. કોણ સમજાવે આપણને? જ્યારે આપણે ગુરુ શિષ્ય પરંપરાથી જ્ઞાન લઈએ તો આચાર્યો આપણને સમજાવે છે કે એનો અર્થ શું થાય. તો ગુડાકેશ અહીંયા એક તો નિદ્રા ઉપર અને બીજો અજ્ઞાનતા ઉપર પણ. તો ગુરુકુળમાં જ્યારે ભણતા હતા બધા પાંડવો તો એ સમયની એક ઘટના છે કે અર્જુનજી જોઈ રહ્યા હતા કે પહેલાના જમાના તમને બધાને ખ્યાલ છે ઇલેક્ટ્રિસિટી નહોતી થોડાક સમય પૂર્વ પણ ત્યાં સુધી ગામડાનું જીવન કેવું હતું આપણે ચર્ચા પણ 6ઠ્ઠા અધ્યાયમાં કરી હતી. 7 વાગ્યાની પહેલા લક્ષ્મણજી ઓલ્સો ગુડાકેશ ઓકે. તો 7 વાગ્યાની પહેલા બધું જ પતી જાય અને બસ 8 વાગ્યા સુધીમાં તો બધા સુઈ જતા હતા. નેચરલ લાઇટ જ હતી તો સૂર્યાસ્તની પાછળ કોઈ જ દિનચર્યા કોઈ દિનક્રમ રહેતું નહોતું. તો એ સમયે જોયું કે અંધારામાં ભીમ જે હતા એ ખાઈ રહ્યા હતા ભોજન કરી રહ્યા હતા. એનું તો નામ જ છે ને વૃકોદર. ખાવાનો એમને બહુ શોખ છે. અર્જુનજી પૂછે છે કે અંધારામાં કેવી રીતે ખાઈ શકો કે ખબર કેમ પડી તને? તો કહે છે કે ના ભીમ ત્યારે જણાવે છે કે મને ખાવામાં ખૂબ રસ છે તો અંધારામાં પણ ઓળખી શકું જોયા વગર કે આ પૂરી છે આ ખીર છે આ લાડવા છે એ હું જોયા વગર મને ખબર પડી જાય કારણ કે મને એમાં ખૂબ મારું મન છે એમાં લાગેલું છે. તો અર્જુનજીને પ્રશ્ન થાય છે કે ભીમનું મન ખાવામાં લાગેલું છે એ જોવા વગર એ તો બધું ઓળખી લે છે ખાઈ શકે છે અંધારામાં પણ. તો મારાથી અંધારામાં બાણ કેમ નથી ચલાવાતું? પછી ખૂબ પ્રેક્ટિસ કરી શકે છે કે હજી એનો અર્થ એ થાય કે મારું મન નથી લાગેલું એમાં. ખૂબ પ્રેક્ટિસ કરે છે અર્જુનજી. હરે કૃષ્ણ. કે અંધારામાં પણ એ બાણ છે એ ચલાવી શકે અને એક સમય એવું આવે છે કે એ શબ્દભેદી બાણ જેને કહેવામાં આવે છે કે આંખો પર પાટો બાંધીને જોયા વગર પણ પોતાનું જે નિશાનો છે એ સાધ્ય કરી શકાય છે. તો એવી પછી એમણે સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી હતી. અંધારામાં બાણ ચલાવી શકે શબ્દભેદી. હજી કોના પાસે હતું એવું નોલેજ? શબ્દભેદી બાણ કોણ ચલાવી શકતા હતા ઇતિહાસમાં? કોણ? દશરથ મહારાજ. દશરથ રાજા. મહારાજ દશરથ. દશરથ. હા, એ લાગ્યું હતું ને શ્રવણ કુમારના માતા પિતાને જ્યારે હરણનો અવાજ સાંભળીને ચલાવ્યું હતું. તો ગુડાકેશ. પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં. આ ભૌતિક ચક્ષુથી પોસિબલ નથી. તો ભગવાન કહે છે કે દિવ્ય ચક્ષુ તને હું આપું છું અને હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. હવે સંજયજી બોલી રહ્યા છે. આ બધું જ દૃશ્ય સંજયજી પણ જોઈ રહ્યા છે. કેવી રીતે જોઈ રહ્યા છે બોલો તો? એમની પાસે તેને બધા પણ ગુરુ થકી વેદવ્યાસે દિવ્ય ચક્ષુ દ્રષ્ટિ મળેલા. આપેલી. દિવ્ય દ્રષ્ટિ કોણે આપી આપેલી હતી? દિવ્ય દૃષ્ટિ કોણે આપી હતી? વેદવ્યાસ મુનિ. એમના ગુરુ વેદવ્યાસજી. હા, એમના ગુરુ વેદવ્યાસજી તો આપવા ઈચ્છતા હતા ધૃતરાષ્ટ્રને, એમણે ના પાડી અને પછી સંજયજીને આપીને સંજયજી પાસેથી આખું એવું વર્ણન સાંભળી રહ્યા છે. લાઈવ ટેલિકાસ્ટ આપણે જોતા હોય ને કે આ મેચ ચાલી રહી હોય તો લાઈવ ટેલિકાસ્ટ જોઈએ તો આ બધા જે આપણે વાત કરીએ કે જે વિધર્મીઓ છે વિદેશીઓ છે આપણા ઉપર ખૂબ હસતા હતા. આ તમારા સનાતન ધર્મમાં છે શું? બધી હવામાં વાતો છે એવું કઈ થાય કે તમે કહો છો કે ના અહીંયાથી બેઠા બેઠા સંજયજી ક્યાં બેઠા છે? સંજયજી ધૃતરાષ્ટ્રના મહેલમાં હસ્તિનાપુર. હસ્તિનાપુર. રાઈટ. અને યુદ્ધ ક્યાં થઈ રહ્યું છે? કુરુક્ષેત્ર. મેદાનમાં, કુરુક્ષેત્રના મેદાનમાં. ડિસ્ટન્સ કેટલા કિલોમીટરનું છે?
એક વખત ક્લાસમાં જ કોઈ કીધું હતું લગભગ 250 કિલોમીટર જેટલું કઈ ડિસ્ટન્સ છે બંને જગ્યામાં. તો વિચાર કરો અહીંયા બેઠા બેઠા ત્યાં જે થઈ રહ્યું છે એ લાઈવ જોવું આ કઈ પોસિબલ છે? એ છે તમારું શાસ્ત્ર ને બધા હવામાં વાતો છે એવું કહેતા હતા. અને આપણે પણ, કારણ કે આપણને તો શાસ્ત્રો પર શંકા છે, જ્ઞાન આપણે લેવું નથી, તો આપણે પણ તરત લાગે કે ના ના વાત તો સાચી છે, અમારો શાસ્ત્રમાં જ કંઈક તો ગડબડ છે એવું આપણે માનવા લાગી જઈએ. પરંતુ જ્યારે ટેકનોલોજી બની ગઈ ને અત્યારે આપણે વાત કરી કે લાઈવ ટેલિકાસ્ટમાં આપણે કોઈનો ઇન્ટરવ્યુ જોઈ રહ્યા છીએ આજે, અથવા તો કોઈ મેચેસ જોઈ રહ્યા છે, અથવા તો આપણે બધા અત્યારે જે કનેક્ટેડ છીએ, પોસિબલ છે હું તમને જોઈ શકું છું, તમે મને જોઈ શકો છો. તો હવે પોસિબલ છે ને, હવે જયારે ટેકનોલોજી ડેવલપ કરી તો આપણને થાય કે હા આવું તો થઈ શકે ખૂબ ઇઝીલી. પરંતુ એ સમયની વાત કરી તો એ સમયની ટેકનોલોજી આપણા કરતા ખૂબ જ હાયર લેવલની હતી. અત્યારે આપણે કહી શકાય કે એમની સમક્ષ આપણે તો 10% જેવી પણ નથી. પ્રભુપાદજી ભાવાર્થોમાં લખે છે કે અત્યારે આપણી પાસે જે આણ્વિક બોમ્બ હોય કે કોઈ પણ આપણે ટેકનોલોજી લઈ લઈએ ને એ સમય કરતા તો આપણી પાસે ખૂબ જ નગણ્ય જેવી ટેકનોલોજી છે અત્યારે. તો જોઈ રહ્યા છે અને ધૃતરાષ્ટ્રને બધું વર્ણન કહી રહ્યા છે. કહે છે કે હે રાજા, આ પ્રમાણે કહીને સર્વશક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. અહીંયા આ ધૃતરાષ્ટ્રની માનસિકતા જયારે બીજા અધ્યાયમાં ભણીએ છીએ, સોરી પહેલા અધ્યાયમાં, ત્યારે જ આપણે ચર્ચા કરી છે. એક તો ભયભીત છે, ક્રોધમાં છે ને એમનું જે વલણ હતું, હવે ઓલરેડી ભયભીત હતા અને એમને ગમી નહોતું રહ્યું કે અર્જુનજીને તૈયાર કરી રહ્યા છે ભગવાન યુદ્ધ માટે, એમાં પણ હવે વિશ્વરૂપનો સાંભળે છે તો હજી પણ એ ભયભીત થઈ જાય છે. સંજયજી જયારે આટલું બધું વર્ણન કરે છે તો ચોંકી જાય છે કે આ બધું શું. અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર, ભગવાનની નેત્ર કેવી છે અસંખ્ય. ઘણા લોકોને થાય કે કોઈ નથી જોઈ રહ્યું આજુબાજુ, ચાલ ને કઈ ખોટું કોઈ કામ હોય નાનકડું, ચાલ ને કરી લઉં, અથવા તો ખોટું બોલી તો કોને ખબર પડશે. પરંતુ યાદ રાખવું કે ભગવાનના નેત્ર અસંખ્ય છે, એ જોઈ રહ્યા છે આપણને. તથા અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું તથા અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું. ભગવાનના અસંખ્ય આભૂષણો અહીંયા ધારણ કરેલા છે, અસંખ્ય શસ્ત્રો ધારણ કરેલા છે, દેવી માળાઓ તથા વસ્ત્રથી શોભતું હતું અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. હવે અર્જુનજીને આ બધું જે દર્શન થઈ રહ્યું છે એ કેવું છે? બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું. તમે બધા સાંભળેલું હશે, આપણે અત્યારે 3D મૂવીની વાત કરી, પરંતુ મોટી મોટી સિટીઝમાં જે મોલ હોય છે એ મોલમાં તમને બધાને ખ્યાલ હશે કે 6D મૂવી, 7D મૂવીઝ, 5D મૂવીઝ એવી હોય છે. એ જોઈ છે તમે? કોઈ જોઈ છે તમારામાંથી? મોલમાં 15 મિનિટ્સ તો હોય છે એ જે મૂવી હોય છે એ, અને એક વિશિષ્ટ પ્રકારની ચેર હોય છે, એના ઉપર આપણે બેસી જવાનું અને સ્ક્રીન ઉપર કોઈ મૂવી એટલે કેવું ચાલે, શોર્ટ જ હોય છે. રોલર કોસ્ટર છે, અથવા તો સ્નોની જગ્યા ઉપર સ્કેટિંગ કરવાય ને, આઈસ સ્કેટિંગ, આવું કંઈક કરતા હોય છે. જોઈ છે? ખ્યાલ છે કોઈને? હા જોઈ છે હા, જોઈ છે. માતાજી. બેંગ્લોરમાં જોઈ છે મેં, બેંગ્લોરમાં. શિરડી માં જોઈ છે મેં, હા, બેંગ્લોરમાં. સાઈ બાબા. મોલમાં, મીનાક્ષી મોલમાં જોઈ છે. અચ્છા, મેં પણ જોઈ છે મુંબઈમાં. તો ત્યારે તમને બધાને ખ્યાલ હશે ને કે ચેર ઉપર આપણે બેસી જઈએ અને રોલર કોસ્ટરમાં છીએ આપણે, તો ઉપરથી જયારે નીચે જાય છે અને પાણીમાંથી પસાર થાય છે તો આપણા ઉપર પણ પાણીના છાંટા કરવામાં આવે અને ટેમ્પરેચર ખૂબ ડાઉન કરવામાં આવે છે જગ્યા. આપણને પણ લાગે, આપણને ઠંડી લાગે, પાણીના છાંટા આપણા ઉપર પણ પડી રહ્યા છે. એટલે કે ઇન શોર્ટ એવું બધું ફીલ થાય કે એ જે સ્ક્રીનમાં દેખાઈ રહ્યું છે ને, રોલર કોસ્ટરમાં બેઠું છે એ હું જ છું, આવું ફીલ કરાવવામાં આપણને આવે છે. જયારે આ ગાડી જોરથી દોડે છે તો આપણી ચેરને પણ આમ આમ હલાવવામાં આખી આવે છે. આપણને લાગે કે આપણે જ રોલર કોસ્ટરમાં આ બાજુ થઈ રહ્યા છે, ક્યારેક આ બાજુ થઈ રહ્યા છે, આવું બધું હોય છે ને. તો 5D મૂવી તો અનુભવ સાથે આપણે એ જોઈ શકાય એવું કંઈક હોય છે. 5D 6D 7D સુધી પહોંચ્યા છે અત્યારે. પરંતુ આ જે હવે ભગવાન બતાવી રહ્યા છે અર્જુનજીને, એ તો 5D 100D 1000D નહીં, એ તો મિલિયન અને ટ્રિલિયન ડી જેવું આખું જે દૃશ્ય છે એ ભગવાન બતાવી રહ્યા છે અર્જુનજીને. કારણ કે અહીંયા સુગંધ પણ ભગવાનની આવી રહી છે. બધું જ દૃશ્ય, એવી કોઈ જગ્યા નથી કે જ્યાં આવી સ્વરૂપ દેખાય નહીં. આકાશમાં અર્જુનજી હવે કહી રહ્યા છે કે જો હજારો સૂર્ય, હવે એટલું દૈદીપ્યમાન છે ને ભગવાનનું આ વિરાટ રૂપ, એની સરખામણી આમ તો કરી જ ન શકાય, પરંતુ અર્જુનજી કહી રહ્યા છે કે જો
હજારો સૂર્ય. તમને બધાને ખ્યાલ છે કે એક સૂર્ય જ્યારે ઉનાળાની સિઝન છે, ધારો કે જ્યેષ્ઠ મહિનો ચાલી રહ્યો છે, એ સમયે બહાર નીકળી આપણે 11 થી 12 ના વચમાં બપોરે ભર તડકામાં, તો ખબર પડે છે કે બહાર નીકળવા માટે કેટલી બધું કષ્ટ આપણને થાય છે. આપણે તો જે પ્રદેશમાં રહેતા હોય છે, અમે જ્યાં છીએ મહારાષ્ટ્રમાં, એ જગ્યા પર તો ખૂબ જ હીટ થાય છે. 45+ તો સમરમાં ખૂબ ઇઝીલી થઈ જાય છે અહીંયા જે ટેમ્પરેચર છે. તમને બધાને પણ ખ્યાલ હશે ગુજરાતમાં ને, પણ ગુજરાત કચ્છમાં કેવું છે, અમારી ત્યાં કચ્છમાં તો કે સાંજ પડે ને તો ઠંડો પવન વહેતો શરૂ થઈ જાય, એટલે ડબલ સિઝન જેવું ચાલતું હોય. પરંતુ અહીંયા મહારાષ્ટ્રમાં તો તમે રાતના 9 વાગી ગયા, 12 વાગી ગયા તો પણ એટલી ગરમ લૂ જ તમને લાગશે. તો એક સનની હીટ થી બચવા માટે કેટલા બધા પ્રયત્નો આપણે કરતા હોય છે. સનસ્ક્રીન, લોશન લગાવીએ, આખું મોઢું પેક, સ્ટોલ બાંધી દઈએ આતંકવાદીની જેમ, આખો પછી તો એના પર ગોગલ્સ છે, ગ્લવ્સ છે, કેટલું બધું પહેરીને આપણે બહાર નીકળીએ. અને અહીંયા અમારી ત્યાં તો પગ મૂકો ને નીચે રોડ ઉપર તો આવું લાગે કે આગની કોઈ ભઠ્ઠીમાં પગ મૂકી દીધો છે સમરમાં, ગાડી ચલાવતા ચલાવતા એટલી હીટ હોય છે. તો એક સૂર્યની વાત અહીંયા આપણે કરી રહ્યા છીએ. અહીંયા તો અર્જુનજી કહે છે કે હજારો સૂર્ય જો એક સમય એક સાથે આવે તો જેટલું તેજ છે ને, એટલું કદાચ કહી રહ્યા છે, કારણ કે હજી પણ શ્યોર પૂર્ણ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દૈદીપ્યમાન તેજ સમાન થઈ શકે છે, એટલું તેજ છે. હવે તમે વિચાર કરો, એક સૂર્ય સામે આમ આંખો આપણે ખોલીને જોઈ શકીએ છીએ, એ પણ ઉનાળાનો સૂર્ય હોય તો જોઈ શકાય, એની સામે આપણે જોઈ શકતા નથી. હજારો સૂર્યનો તેજ કેવી રીતે જોઈ શકીશું? એ તો દિવ્ય દૃષ્ટિ આપી હતી ભગવાને. વિચાર કરો એની ઉષ્મા પણ કેટલી હશે. જે તેજ છે એની સાથે સાથે ઉષ્મા પણ એટલી જ હોય છે. તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવનું દર્શન થયું છે. એક જ બ્રહ્માંડ છે નહીં, અનેક બ્રહ્માંડો છે. એ બધાના દર્શન જે આપણે ગોલોક ચાર્ટમાં ભણ્યા હતા, એ બધું જ દર્શન હવે અર્જુનજીને થઈ રહ્યો છે. ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને 2 હાથ જોડીને પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. અને કેમ ન કરે સ્તુતિ, જ્યારે આવું દૃશ્ય ભગવાને એમની ઈચ્છા હતી એ પૂર્ણ કરી છે. હવે અર્જુનજી સ્તુતિ કરી રહ્યા છે. અર્જુન ઉવાચ પશ્યામિ દેવાસ્તવ દેવ દેહે સર્વાં તથા ભૂત વિશેષ સંગાન બ્રહ્માણમીશં કમલાસનસ્થં ઋષિંશ્ચ સર્વાનુ રંગાશ્ચ દિવ્યાન. કે હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને તથા હે અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને, જો સર્જન આપણે લાગે સર્જન, આ તો 3 તો કરતા હોય છે, બ્રહ્મા વિષ્ણુ મહેશ. હવે તમે કહો છો કે કેમ ગોલોક ચાર્ટમાં ભણાવી દીધું અમને કે કૃષ્ણથી બધું આવે છે, તો અહીંયા જો અર્જુનજી પણ કહી રહ્યા છે કે બ્રહ્માજીના દર્શન થઈ રહ્યા છે. તો કૃષ્ણ પણ વારંવાર ભગવદ ગીતામાં કહે છે કે ઉત્પત્તિને લય મારા જ, હું જ કારણોનું કારણ છું, મારા જ લીધે થાય છે. અર્જુનજીને બ્રહ્માજીના પણ દર્શન થઈ અહીંયા, જે બ્રહ્માજી સર્જન કરે છે. અને શિવજી પાસે જે સેવા આપેલી છે એ કઈ છે? તો સૃષ્ટિના વિનાશની. તો શિવજીના પણ દર્શન અહીંયા થઈ રહ્યા છે. તથા સર્વ ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. હે જગન્નાથ, હે વિશ્વરૂપ, ભગવાને જગન્નાથ કહીને બોલાવી રહ્યા છે. એવું નહીં કે આપણે જે તે સિટીમાં રહી રહ્યા છે, અમદાવાદ તો અમદાવાદના નાથ છે, મુંબઈ તો મુંબઈના નાથ છે, નહીં. એ બધાના આખા વિશ્વના એ નાથ છે. એટલા માટે એમનું નામ શું છે? જગન્નાથ. હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું, કે જે સર્વત્ર વ્યાપ્ત છે અને જે અંતવિહીન છે. હું આપની અંદર અંત, મધ્ય કે આદિને જોતો નથી. ખબર જ નથી પડતી ક્યાંથી શરૂઆત છે, ક્યાં એનું મધ્ય છે ને ક્યાં એ બધું ખતમ થઈ રહ્યું છે. આપના સ્વરૂપનું દર્શન કરવું દુષ્કર છે, કારણ કે એનું દૈદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રોથી વિભૂષિત એવા એક તેજસ્વી રૂપનું દર્શન કરું છું. તો આપણે વાત કરીએ, તેજ એટલું બધું તેજ છે, તો હવે એ સહન કરવું દુષ્કર થઈ રહ્યું છે, અર્જુનજી કહી રહ્યા છે. અને ભગવાનના વિશ્વરૂપમાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રો. એવું નહીં કે ભગવાન પાસે માત્ર એક જ ચક્ર છે. આપણને બધાને તો એક જ ખ્યાલ હોય કે સુદર્શન ચક્ર. ભગવાન પાસે અસંખ્ય ચક્રો છે. આપ જ પરમ આદ્ય જ્ઞેય તત્વ છો. આવું જ સ્ટેટમેન્ટ કૃષ્ણ પોતે પણ કહે છે 15.15 માં. કયો શ્લોક છે? 15મા અધ્યાયનું 15મું શ્લોક ભગવદ ગીતા.
વેદેશ્ચ સર્વેર અહમેવ વેદ્યો કહે છે ને ત્યાં, તો બધા વેદો ભણીને જાણવા યોગ્ય કોણ છે? જ્ઞેય એટલે જાણવા યોગ્ય, જેનું જ્ઞાન આપણે પ્રાપ્ત કરવા યોગ્ય છે એ. તો અહીંયા અર્જુનજી કહે છે કે જ્ઞેય તત્વ તો આપ જ છો. અને ભગવાન પણ પોતે સમર્થન 15મા અધ્યાયમાં કહે છે કે ના, જાણવા યોગ્ય બધા વેદો ભણીને જાણવા યોગ્ય હું જ છું. આપ જ સમગ્ર બ્રહ્માંડના અંતિમ આશ્રયરૂપ છો. આપ જ અવ્યય છો અને પુરાણ પુરુષ છો. સૌથી પુરાણ, સૌથી પુરાતન કોણ છે? કૃષ્ણ છે. તો પણ આપણે વાત કરી હતી કે કેવા છે કૃષ્ણ? તો નવયૌવનમ ચ, 16 વર્ષથી વધારે એની આયુ આપણને દેખાતી નથી, સૌથી પુરાતન છે. તો પણ આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આ મારો મત છે. તો અહીંયા પ્રશ્ન થાય, સનાતન ધર્મ એટલે શું? તમે જણાવો, બોલો, સનાતન ધર્મ એટલે શું? હરે કૃષ્ણ. સદાકાળ રહેતો, એનો આદિ કે અંત નથી. હા, એનો શબ્દશઃ અર્થ તો એ જ થાય છે કે જે આપણે કહી ન શકાય કે ક્યારથી છે ને ક્યાં સુધી રહેશે. એ હંમેશા એવી કોઈ સમય જ નહોતો કે આ ન હોય, અને એવો કોઈ સમય ભવિષ્યમાં પણ નહીં હોય કે આ નથી. ઘણા લોકોને ચિંતા થયા કરે ને, જે મુજબની પરિસ્થિતિઓ સર્જાય છે કે સનાતન ધર્મનું શું થશે, તો એ ક્યારે નષ્ટ થવાનો નથી. એનું નામ જ સનાતન છે. તો સનાતન ધર્મ એક તો એ જ અંત નથી, આદિ નથી. અને બીજો કે આપણે બધા જે આત્મા સ્વરૂપે છે જીવાત્માઓ, તો આપણું સનાતન ધર્મ કયું છે એ બોલો ચલો. ચૈતન્ય મહાપ્રભુ શું કહે છે? જીવ એ કૃષ્ણનો નિત્ય દાસ શિવ છે. સ્વરૂપ કૃષ્ણ નિત્યદાસ. જીવે સ્વરૂપાય કૃષ્ણે નિત્ય દાસ એ આપણું વાસ્તવિક સ્વરૂપ છે. અને આ સનાતન ધર્મના પાલક કોણ છે? તો પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ છે. જો સેવા તો કરવી જ પડે છે, પ્રભુપાદજી સમજાવે છે ને કે આપણે સેવાનો જે ધર્મ છે ને, એકચ્યુઅલી એ છે સનાતન ધર્મ. પરંતુ કરવી કોની, એ સ્વતંત્રતા અહીંયા આપણને માનવ દેહમાં મળેલી છે કે કોની સેવા તમે કરશો. સેવા તો કરવી જ પડે, કાં તો માયાની કાં તો કૃષ્ણની. તમે બધા જોતા હશો, કાં તો તમને મંગળા આરતી કરવા માટે વહેલા ઉઠો, શૃંગાર આરતી માટે વહેલા ઉઠો, ને કાં તો કૂતરાને સંભાળવા માટે, કૂતરાને ફરાવવા માટે વહેલા ઉઠો. સેવા તો કરવી જ પડે છે. તો આપણને સ્વતંત્રતા આપેલી છે. તો આપણે જે ચૈતન્ય મહાપ્રભુએ શીખડાવ્યું છે, જે તમે બધા અત્યારે જણાવ્યું, તો એ આપણે કરીએ તો મનુષ્ય જન્મ સાર્થક કહેવાય છે. આપ આદિ મધ્ય તથા અંતથી રહી છો. આપ અપાર મહિમાશાળી છો. આપની ભુજાઓ અગણિત છે અને સૂર્ય તથા ચંદ્ર આપની આંખો છે. આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડને તપતો હું જોઈ રહ્યો છું. તો આપણે વાત કરી, ઉષ્મા પણ છે, તેજની સાથે સાથે ઉષ્મા પણ હોય છે. તો અહીંયા આખો બ્રહ્માંડ છે ને એ તપી રહ્યો છે કૃષ્ણના આ વિરાટ સ્વરૂપથી, એવું અર્જુનજી જણાવી રહ્યા છે. આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. તો ભગવાન જયારે દર્શન કરાવી રહ્યા છે, તો એવું નથી કે અર્જુનજીને શરૂઆતમાં તો હા થઈ રહ્યા છે વિશ્વરૂપ, પછી વચમાં થોડુંક આ સાઈડ ગેપ છે ને પછી ફરીથી કન્ટિન્યુ આ રીતે થઈ રહ્યું છે, એવું છે. અર્જુનજી જ્યાં પણ ચારે દિશામાંથી જ્યાં પણ દૃષ્ટિ ફેરવી રહ્યા છે, એવી કોઈ જગ્યા જ નથી દેખાતી કે આ વિશ્વરૂપ ત્યાં નહીં હોય. ચારો દિશાથી હરેક જગ્યા થોડુંક પણ ગેપ વચમાં નથી, તો બધી જગ્યા દેખાઈ રહ્યું છે. હે મહાત્મા, આપના આ વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈને બધા લોકો ભયભીત છે. દેવોના સમૂહ આપના શરણે આવી રહ્યા છે અને આપનામાં પ્રવેશી રહ્યા છે. તેમનામાં કેટલાક ભયભીત થઈને હાથ જોડી આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ તથા સિદ્ધોના વૃંદો તો કલ્યાણ થાવ પુષ્કલભી અહીંયા લખેલું છે. તો એમ કહીને વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. આપણે એના પહેલા વાત કરી હતી, કૃષ્ણની સ્તુતિ ગમે છે. તો શ્રીમદ ભાગવતમમાં આપણે વાત કરી હતી, ખૂબ સુંદર સુંદર સ્તુતિઓ છે. કુંતી મહારાણીની છે, ભીષ્મ સ્તુતિ છે, પછી ગજેન્દ્રજીની સ્તુતિ, ધ્રુવ મહારાજની સ્તુતિ છે. ઘણી બધી સ્તુતિઓ તો આપણને જોવા મળે છે. કૃષ્ણને ગમે છે. હા, સ્તુતિ છે. યસ. તો બધા જે ભગવાનના ભક્તો છે, એ દેવતાઓ જે છે, ઋષિ મુનિઓ છે, એ ભગવાનની પ્રશંસા કરી રહ્યા છે, સ્તુતિઓ કરી રહ્યા છે. શિવજીના સર્વ આવિર્ભાવો, આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, બંને અશ્વિની કુમારો, મરુતગણ, પિતૃગણ, ગંધર્વ, યક્ષ, અસુર તથા સિદ્ધ દેવો, એ બધા જ આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે.
તો બીજા લોકમાં પણ આપણે વાત કરી હતી ને કે ઉચ્ચતર લોકો છે ત્યાં અને બીજા લોકોમાંથી પણ બધાને આ વિશ્વરૂપના દર્શન થઈ રહ્યા છે અને બધા આશ્ચર્યચકિત છે કારણ કે કોઈએ પહેલા આ સ્વરૂપ જોયું નથી ભગવાનનું. હે મહાબાહુ, આપના અનેક મુખ, નેત્ર, બાહુ, જાંગો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતો વાળા વિરાટ રૂપને જોઈને દેવો સહિત બધા લોકો અત્યંત વ્યથિત થયા છે. અને તે જ પ્રમાણે હું પણ વ્યથિત થયો છું કે ભગવાનનો આ વિશ્વરૂપમાં બધું દર્શન કરાવ્યું છે ને, એવું નહીં કે સારા સારા પાસાઓ જ ભગવાને બતાવેલા છે. તો જેવી રીતે કે સર્જનનો બતાવ્યો છે તો વિનાશનો પણ બતાવ્યો છે. વિનાશ કેટલું ભયાનક હોય છે વિચાર કરો તમે. વિનાશનું જે દૃશ્ય છે અહીંયા કુરુક્ષેત્રમાં પણ જયારે યુદ્ધ પૂર્ણ થયું તો ચારે બાજુ તમે વિચાર કરો કે કેવું દૃશ્ય એ સમયે રહ્યું હશે. અડધા અડધા લોકો જે મરેલા છે, અડધા મરેલા હોય ઘણા લોકો તો કેવી કોઈનું હાથ તૂટેલું છે, પગ તૂટેલું છે, કેવી દયનીય પરિસ્થિતિમાં બધા હોય છે. તો અહીંયા કાળ રૂપના પણ દર્શન કરાવે છે કૃષ્ણ. તો બધા ભયભીત થાય છે. કેમ પરેશાન છે અર્જુનજી? તો હે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને સ્પર્શતા અનેક તેજસ્વી રંગથી શોભતા આપને, આપના વિસ્ફારિત મુખોને અને આપના અત્યંત જ્યોતિર્મય નેત્રોને જોતા જ મારું ચિત્ત ભયથી વ્યાકુળ થયું છે. હવે અર્જુનજી ભયભીત થઈ રહ્યા છે. આથી હું મારા ચિત્તના ધૈર્ય કે શાંતિને હવે જાળવી શકું તે નથી. કારણ કે ભગવાન બધું અહીંયા જો વર્ણન છે જે ભયાનક ભયાનક વસ્તુઓ પણ બતાવી રહ્યા છે. એ ધૃતરાષ્ટ્રના બધા પુત્રો, ભગવાને કીધું હતું ને ભવિષ્યમાં જે થવાનું છે એ પણ તું જોઈ શકે છે. તો જોઈ રહ્યા છે અર્જુનજી ભવિષ્યમાં શું થવાનું છે. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો અને એમના બધા સહાયક રાજાઓ જે હતા, એટલે કે ભીષ્મ પિતામહ હતા, દ્રોણાચાર્ય હતા, કર્ણ હતા અને તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના આ વિકરાળ મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. તો પોતાની સાઈડના પણ જે યોદ્ધાઓ હતા, મુખ્ય યોદ્ધાઓ, એ પણ અહીંયા અર્જુનજી કહી રહ્યા છે કે આ ભગવાનના રૂપમાં, વિશ્વરૂપમાં જોઈ રહ્યા છે કે એમનું પણ વિનાશ થઈ રહ્યો છે. તેમાંના કેટલાકના મસ્તકોને તો હું આપણા દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છે. આવું ભયાનક દ્રશ્ય જયારે જોયું તો કોણ વ્યથિત નહીં થાય? અર્જુનજી ક્ષત્રિય છે તો પણ વ્યથિત થઈ ગયા છે કારણ કે એટલું ભયાવહ દર્શન અહીંયા ભગવાન કરાવી રહ્યા છે. દાંતોમાંથી વિચાર કરો, અડધા કચડાઈ ગયા છે, અડધા બચ્યા છે, એવી રીતે બધાની દર્શન થઈ રહ્યું છે. આપણે વાત કરીએ યુદ્ધ સ્થળમાં બધા કેટલી દયનીય સ્થિતિમાં હોય છે, એવું એના કરતા તો ઘણું વધારે ભયાવહ જે છે, જે આપણે જોઈ ન શકીએ, આપણા હૃદયને જે છિન્ન ભિન્ન કરી નાખીએ એવો દ્રશ્ય અહીંયા ભગવાન બતાવ્યું છે. તો કેમ અર્જુનજી વ્યથિત નહીં થાય? જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખમાં પ્રવેશી રહ્યા છે. નદીઓ જઈને સાગરમાં મળતી હોય છે, તમને બધાને ખ્યાલ છે. તો એવી જ રીતે અર્જુનજી કહે છે કે ઉત્સુક હોય છે ને નદીઓ, ક્યાંથી પણ વહીને આવીને તરત જ સાગરમાં મળી જતી હોય છે. જેમ ઉત્સુક છે સાગરમાં મળવા, તેમ આ બધા યોદ્ધાઓ એવું લાગે છે કે આ તમારા કાળ રૂપમાં પ્રવેશ કરવા માટે ઉત્સુક છે. હજી એક ઉદાહરણ કહે છે કે જેવી રીતે ફુદા લાઈટના જે જીવડા હોય, તમને બધાને ખ્યાલ છે દિવાળીના સમયે જે આવતા હોય, અગ્નિને જોઈને એટલા બધા આકર્ષિત થઈ જાય કે કેટલી સુંદર છે, કેટલી સુંદર છે, અને અગ્નિની બાજુમાં જઈને શું થાય છે? અંતમાં મૃત્યુને પ્રાપ્ત કરે છે. તો પણ અગ્નિ પ્રત્યે ખૂબ આકર્ષણ છે. તો આપણને લાગે કે જો ખબર છે મરવાના છે તો પણ એની પાસે જઈ રહ્યા છે. તો એવી રીતે ફુદા જેવી રીતે વિનાશ માટે સળગતા અગ્નિમાં કૂદી પડે છે પોતે જઈને, એવું આપણને લાગે કે તો મરવા માટે જ આવી રહ્યા છે. તેમ હું બધા લોકોને પૂરા વેગથી આપના મુખમાં પ્રવેશ કરતા જોઈ રહ્યો છું, જાણે આ બધા પણ તત્પર હોય ને મરવા માટે. એવી રીતે હે દેવાધિદેવ, આપણને લાગે કે તો મહાદેવ છે. મહાદેવના પણ જે દેવ છે આપણે જોયું ગોલોક ચાર્ટમાં કે બધા જ કૃષ્ણથી કેવી રીતે વિસ્તાર પામે છે. તો આવા ઉગ્ર રૂપધારી આપ કોણ છો? પૂછી રહ્યા છે અર્જુનજી. તે મને કૃપા કરીને કહો, હું આપને નમસ્કાર કરું છું. કૃપા કરી આપ મારી ઉપર પ્રસન્ન થાઓ. આપ આદ્ય ભગવાન છો, હું આપના વિશે જાણવા ઈચ્છું છું કારણ કે હું આપની આ લીલા પ્રવૃત્તિની બાબતોથી અજાણ છું. તો હવે ભગવાન બોલવાની શરૂઆત કરી રહ્યા છે. શું કહે છે? હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. કાલોસ્મી અહીંયા ભગવાન કહી રહ્યા છે. તો ભગવદ્ ગીતાના કોર્સની જયારે શરૂઆત કરી ત્યારે આપણે ચર્ચા કરી કે 5 વિષયનું જ્ઞાન ભગવદ્ ગીતામાં લેવા જઈ રહ્યા છે. ફટાફટ બોલો હવે મને, કયા કયા 5 વિષયો છે જેનું જ્ઞાન ભગવદ્ ગીતામાં લેતા હોય છે આપણે? કોના વિશે જાણવું?
ભગવાન, જીવ, પ્રકૃતિ, કાળ ને હા. હજી એક રહી ગયું. ભગવાન, જીવ, પ્રકૃતિ, કાળ અને કર્મ. કાળ અને કર્મ. હા જી, એક્ઝેક્ટલી. ખૂબ ખૂબ ધન્યવાદ માનસીજી, લલિત કુમાર પ્રભુજી. હજી એક પ્રભુજી હતા, ધન્યવાદ. તો અત્યારે આપણે ચર્ચા કરતા હોય છે કે કાલ ભગવાન વિશે તો આપણે જોયું હતું કે આખી ભગવદ ગીતામાં ભગવાન વિશે છે, તો પણ બીજા અધ્યાયમાં આપણે શ્લોકો સાથે સમજવાનો પ્રયત્ન કરતા હોય છે. પછી જીવ એટલે કે આપણે તો આપણા વિશે ભગવાન બીજા જ અધ્યાયમાં જે જણાવે છે કે આત્માનું સ્વરૂપ, આપણે શરીર નથી ને આત્મા છીએ. પછી હતું ત્રીજો કર્મ. કર્મના 2 ચેપ્ટર ભણી ગયા છે. કયું કયું ચેપ્ટર? સોરી, કર્મના 2 ચેપ્ટર કયા બે? ચોથું અને 3 અને 5. પાંચમું. ત્રીજો અને 3, પાંચમો. 4 અને 5 અધ્યાય. ત્રીજો અને પાંચમો મુખ્યત્વે. અને પછી જે આવે છે પ્રકૃતિ. પ્રકૃતિ વિશે આપણે 13મા અધ્યાયમાં ડિટેલમાં ભણતા હોય છે, ભૌતિક પ્રકૃતિ જે છે. અને બચી ગયું કાલ. તો કાલના 2 ટાઈપ. કાલ એટલે એક સમય હોય છે, જે ચોથા અધ્યાયમાં આપણે કાળનું ચાર્ટ ભણ્યા ને બ્રહ્માજીના આયુષ્યની સાપેક્ષમાં. અને એક કાલ એટલે કે જે ભગવાન અહીંયા કહી કાલ એટલે કે મૃત્યુ જ્યારે આપણી થાય એ કાલ આપણે ચર્ચા કરતા હોય છે કે એક વખત તો કૃષ્ણ છે આપણે દર્શન જરૂર છે. ક્યારે? એ કાલ રૂપમાં કૃષ્ણ છે દર્શન આપે છે. અને હું અહીં બધા જ માણસોનો વિનાશ કરવા આવ્યો છું. તમારા એટલે કે પાંડવોના સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. ભગવાને ચોખ્ખું અહીંયા કહી દીધું છે. તો રોબર્ટ, શું નામ હતું એનું? હાઇમર. રોબર્ટ હાઇમર એવું નામ છે ને, અણુબમની જેણે શોધ કરી છે એ સાયન્ટિસ્ટ. ઓપનહાઇમર. હા, યસ, થેન્ક યુ. રોબર્ટ ઓપનહાઇમર જે સાયન્ટિસ્ટ છે, જેણે અણુબમની જ્યારે શોધ કરી અને અમેરિકાથી ફેંકવામાં આવ્યા હતા. ક્યાં ફેંકવામાં આવ્યા હતા? હિરોશીમા, નાગાસાકી. હા, જાપાનના હિરોશીમા અને નાગાસાકીમાં. હવે વિચાર કરો કેટલાક વર્ષો થઈ ગયા તો પણ એનો પ્રભાવ એટલો દુષ્પ્રભાવ છે. અત્યાર સુધી એ જે પ્લેસીસ છે ત્યાંના લોકોમાં એમના તો એ જીન્સ અને હેરિડિટીમાં જ એવા ભળી ગયા છે કે અત્યાર સુધી એના દુષ્પરિણામો એટલી બધી પીડી થઈ ગઈ તો પણ આપણને જોવા મળે છે. તો આવો અણુબમનો જ્યારે સ્ફોટ કર્યું ને, તો એ સમયે એમનો ઇન્ટરવ્યુ લેવામાં આવ્યો ને એમને પૂછવામાં આવ્યું હતું કે તમને કેવું લાગ્યું આ સ્ફોટ કર્યા પાછળ? ત્યારે જણાવે છે કે ભગવદ ગીતામાં જ્યારે ભગવાન કહે છે ને કે કાલો સિંહ, તો મને આવું બધું દર્શન એ વિસ્ફોટમાં જોવા મળ્યું હતું. તો જો ભગવદ ગીતામાં એ પણ વાંચતા હોય છે, જે ફોરેનના સાયન્ટિસ્ટ છે ને અમેરિકાના, એ બધા પણ ભગવદ ગીતા વાંચતા હોય છે. પરંતુ ભગવદ ગીતા શું કામ આપણે કહીએ કે ગુરુ શિષ્ય પરંપરાથી વાંચવી જોઈએ? પોતાની મેળે વાંચી તો આવું બધું અણુ બોમ્બની શોધ કરતા થઈ જાય. જ્યારે આપણે પરંપરાથી વાંચીએ તો સાચા એના ગોલ સુધી આપણે પહોંચી શકાય છે. ભગવદ ગીતામાં બધું જ જ્ઞાન આપેલું છે. અહીંયા કહી રહ્યા છે કે માટે ઉઠ, યુદ્ધ કરવા કટિબદ્ધ થા અને યશ પ્રાપ્ત કર. તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યને ભોગવ. મારી યોજના દ્વારા તો તેઓ બધા મૃત્યુ પામેલા છે. ઓલરેડી ડેડ અર્જુન, they all are already dead. So why you are worrying so much? શું કામ આટલી ચિંતા છે તને? તો તારે શું કરવાનું છે? તો નિમિત્ત માત્રમ ભવ સવ્ય સાચિન. તારે તો માત્ર નિમિત્ત બનવાનું છે. સવ્ય સાચિન કહીને અહીંયા બોલાવી રહ્યા છે, જેનો અર્થ શું થાય? બોલો. અંધારામાં જે તીર માથે છે તો મારે તે જ ને માથે. બંને હાથે તીર ચલાવી શકતા હતા. હા, બંને હાથે. આપણામાંથી કોઈ રાઈટ હેન્ડેડ, કોઈ હોય લેફ્ટ હેન્ડેડ, પરંતુ અર્જુનજી કેવા છે? તો બંને હાથોથી કુશળતા પૂર્વક તીર છે એ ચલાવી શકતા હતા. એટલા માટે સવ્ય સાચી કહીને અહીંયા બોલાવી રહ્યા છે અને નિમિત્ત માત્ર થવા માટે કહી રહ્યા છે. તો અહીંયા એક ઉદાહરણ રૂપે એક પિક્ચર છે. કોનું છે પિક્ચર? બોલો. હરે કૃષ્ણ. સર્જન નું, ડોક્ટર. સર્જન ઓપરેશન કરે તે. હા, છરી હોય, છરી. છરી કોઈ ડાકુ ગુંડા એમના હાથમાં જો છરી આવી ગઈ તો એ શું કરી શકે છે? કોઈના પ્રાણ પણ હરી શકે છે. એ જ છરી હાથ બદલાઈ ગયો, સર્જનના હાથમાં આવી ગઈ તો શું કરી શકે છે? કોઈના પ્રાણનું રક્ષણ કરી શકે છે. તો વેપન સેમ છે પરંતુ કાર્ય જુદા જુદા છે. તો એટલા માટે કૃષ્ણ અહીંયા કહી રહ્યા છે અર્જુનજીના મારફત આપણા બધાને કે તમે પણ મારા હાથના નિમિત્ત બની જાઓ. કરવાનું તો હતું જ, યુદ્ધ તો કરવું જ છે કૃષ્ણની પ્રસન્નતા માટે, અને ઓલરેડી મરેલા છે, પરંતુ તારે મારી ઈચ્છા છે ને અર્જુન, એટલે તારે યુદ્ધ કરવું જોઈએ, એવું કૃષ્ણનું કહેવું છે. તો નિમિત્ત બનવા માટે અર્જુનજીને કહી રહ્યા છે.
તો આપણે પણ કૃષ્ણના હાથનું નિમિત્ત બનવું જોઈએ. કેવી રીતે બની શકાય કૃષ્ણના હાથનું નિમિત્ત આપણે? બોલો. અર્જુનજીને તો યુદ્ધ કરીને કે નિમિત્ત બનવા માટે કહી રહ્યા છે. આપણે કેવી રીતે બની શકાય કૃષ્ણના હાથનું સાધન? ભક્તિ કરવાથી. ભક્તિ કરવાથી. ઓકે, અલગ હજી અલગ સેવાઓ જપમાળા કરવાથી. અલગ અલગ સેવાઓ આપીએ, પછી મંગળા સેવા. જપ હા, કરીએ, કૃષ્ણનો અલગ પ્રચાર સેવા પ્રચાર આપણે કરીએ. ઓનલાઈનમાં હોય છે. જેમ પ્રીચિંગની સેવા છે, તેમ એડમિન કો હોસ્ટિંગની સેવા છે. જે પણ સોફ્ટ સ્કિલ જેમના સારા હોય, કમ્પ્યુટરનું જ્ઞાન હોય જેમને, અથવા તો મોબાઈલમાં પણ બધા એપ્સનું નોલેજ છે કે તમે પીપીટી બનાવી શકો અથવા તો એડમિનની સેવા આપી શકો, તો જરૂરથી અમારો કોન્ટેક્ટ કરજો. સેવાની જરૂર છે તો તમે બધા પણ એમાં સેવા આપી શકો છો. જેવી રીતે અમે અહીંયા આપવાનો પ્રયત્ન નાનકડું કીધું ને કે ખિસકોલી જેવું પ્રયત્ન કરી રહ્યા છે. તો અહીંયા પ્રીચિંગ માટે જે છે, એડમિન કો હોસ્ટ માટે જે છે, અથવા બીજા એના પાછળ અત્યારે તો અમે જ તમને વિઝિબલ છીએ, જે અહીંયા ઓનલાઈનમાં તમારી સમક્ષ આવીને જે સેવા આપી રહ્યા છે. ધારો કે પ્રીચર છે અથવા તો એડમિન કો હોસ્ટ છે, પરંતુ એની પાછળ પણ ઘણી બધી સેવાઓ હોય છે. પીપીટી બનાવવાની આપણી પાસે ઇંગ્લિશમાં આવે, એનું ટ્રાન્સલેશન કરવાનું હોય છે, પ્રૂફ રીડિંગ હોય છે, ઘણી બધી એની પાછળની મહેનત હોય છે. તો આવી બધી સેવાઓ છે જેમાં આપણે સહભાગી થઈને અહીંયા અમે બધા જે સેવાઓ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો કોઈ અમને એના માટે ચાર્જિસ મળતા હોય છે? પરંતુ શું કામ અમે કરીએ છીએ? કારણ કે 18મા અધ્યાયમાં જયારે ભગવાન કહે છે કે મને ગમે છે, મને સૌથી વધારે પ્રિય કોણ છે? કે જે અર્જુન તારા અને મારા વચ્ચે જે સંવાદ છે એનું જે કોઈ પણ પ્રચાર કરે છે ને, એ મને સૌથી વધુ પ્રિય છે. તો કૃષ્ણનો પ્રિય બનવાનો અમે પણ પ્રયત્ન કરી રહ્યા છે. તો એટલે સેવાઓ આપીએ છીએ. તમને પણ ઇન્સ્પાયર કરીશું કે તમારામાંથી પણ કોઈ સેવા આપવા, કૃષ્ણના હાથનું સાધન બનવા માટે તમે પણ આગળ આવો. અથવા તો આ તો થઈ ગઈ અહીંયા આવીને સેવા આપવાની, પરંતુ જો તમે જે કોઈ સ્થાન ઉપર છો ત્યાંથી પણ સેવા આપી શકો છો. એક તો પોતે રેગ્યુલરલી ક્લાસ અટેન્ડ કરો છો, ખૂબ મોટી સેવા છે. તમે બધા આવો તો ક્લાસીસ થાય છે. તમે આવવાનું જ બંધ કરી દો, કેવી રીતે? આટલી મોટી ટીમ છે, પરંતુ કેવી રીતે અમે તમારી સુધી પહોંચી શકીએ અથવા તો ક્લાસીસ ચાલી શકશે? તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે તમે અહીંયા આવો ક્લાસમાં. બીજું એ કે આપણી પાસે જે લિંક આવે છે, નેક્સ્ટ બેચની આવે છે, આગળના ક્લાસીસની જે આવે, એ તમે તમારા સર્કલમાં બધી જગ્યાએ શેર કરી શકો છો. સ્ટેટસમાં મૂકી શકો છો, ઇન્સ્ટા, ફેસબુક, જે કંઈ પણ સોશિયલ મીડિયામાં તમે એક્ટિવ છો ત્યાં મૂકીને એડ કરી શકો છો, જેના દ્વારા બીજા જે લોકો છે એ પણ આપણી સાથે આ ભગવદ્ ગીતાના કોર્સમાં જોડાઈ શકે અને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. શિલા પ્રભુપાદજીનું જે આ મિશન છે, શિલા પ્રભુપાદજી પોતે કહે છે કે આ મિશન મારું નથી, આ તો ચૈતન્ય મહાપ્રભુએ શરૂ કરેલું મિશન છે. તો આ આંદોલનમાં આપણે પણ શિલા પ્રભુપાદજીની એક આર્મી બની શકાય છે, નાની નાની એવી સેવા કરવા માત્રથી. તો જરૂરથી તમે પણ પ્રયત્ન કરો નિમિત્ત માત્ર બનવાનું, કૃષ્ણના હાથનું સાધન બનવાનું. આપણે જે ચર્ચા અત્યારે કરી એ જ છે અહીંયા. તો દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે જણાઈ ચુક્યા છે. માટે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. ઓલરેડી આ બધા તો કૃષ્ણ કહી રહ્યા છે કે મરવાના છે. તું બન નિમિત્ત અથવા તો ન બન, પરંતુ મરવાના તો છે, એ તો ફિક્સ જ થયું છે. બીજા અધ્યાયમાં આટલું બધું નોલેજ આત્માને શું કરવા આપ્યું? વાંસણ, જીર્ણાની આ બધું કે જેવી રીતે કપડા આપણા છે તો એ જૂના થઈ ગયા, ફાટી ગયા, તો આપણે શું કરીએ કે નવા વસ્ત્ર ધારણ કરીએ. સેમ વે શરીર છે, કેટલા વર્ષોથી આ દેહમાં છે, દેહ હવે જર્જર થઈ ગયું છે, વૃદ્ધ થઈ ગયું છે, તો છોડીને નવું દેહ એને મળશે. તો એમાં દુઃખ કરવાનું કોઈ કારણ નથી. અશોચાનન્વ શોચસ્તે નાનું શોચંતી પંડિતે કીધું હતું ને કે જે પંડિત છે એ આવા જે ગતાસુન અગતાસુન છે એના માટે શોક કરતો નથી, કે જે પ્રાણ ત્યાગીને ગયા છે અથવા તો નથી ગયા, બંને પરિસ્થિતિમાં એ શોક કરતો નથી. તો એવી જ રીતે અહીંયા ભગવાન અર્જુનજીને પ્રેરણા આપી રહ્યા છે. તો સંજયજી હવે કહી રહ્યા છે ધૃતરાષ્ટ્રને કે હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. શું કહી રહ્યા છે કે હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે. વિચાર કરો, આપણે જો ને નામ અને નામીમાં તો અહીંયા કોઈ ભેદ છે જ નહીં. કૃષ્ણના નામથી જ એક હર્ષ આપણને મળે છે. તો જેવી રીતે માળા જપ કરીશું ધીરે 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 ધીરે, તો એ આપણે પણ એનો અનુભવ કરી શકીએ છીએ. ભગવાનના નામમાં આપણને પણ જયારે રુચિ
નિર્માણ થશે ને તો આપણને ત્યારે એ જે ટેસ્ટની વાત અર્જુનજી કહી રહ્યા છે એ આપણને પણ થશે. અને એ રીતે પ્રત્યેક વ્યક્તિ આપના પ્રતિ અનુરક્ત થાય છે. સિદ્ધ પુરુષો આપણે સાધન નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરો ભયભીત છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. એ યોગ્ય થયું છે. આપણને જો ચેક કરવું હોય કે આપણે આજુબાજુ જે વ્યક્તિઓ છે આસુરી પ્રવૃત્તિ વાળા છે કે દેવી પ્રવૃત્તિ વાળા, આપણે જો એમની સમક્ષ ભગવદ્ ગીતાની ચર્ચા કરીએ, આવા સરસ મજાના ક્લાસીસ થાય છે, તમે પણ જોડાઓ. તો જે આસુરી પ્રવૃત્તિ વાળા છે, જેમ અત્યારે છે ને કે અસુરો ભયભીત થઈને દૂર ભાગે છે, તો એ લોકો પણ દૂર ભાગી જશે. અથવા તો આપણે કહીએ કે માળા જપ કરો, માળા લઈને બેસી જઈએ. એ જે કૂથની બધાની કરતા હોય છે, જે ગોસિપ છે, એમાં આપણે રસ ન લઈને આપણે કે ચલો આપણે હરિનામ કરીએ, તો મેક્સિમમ લોકો છોડીને જતા રહે છે આપણને. શું કામ? આસુરી પ્રવૃત્તિ જે જણાવે છે. તો અહીંયા અર્જુન કહી રહ્યા છે એ તો ભાગી રહ્યા છે. હે મહાત્મા, બ્રહ્માથી પણ શ્રેષ્ઠ આપ આદ્ય સૃષ્ટા છો, તો પછી તેઓ આપણે સાદર પ્રણામ કેમ કરે? હે અનંત, હે દેવેશ, હે જગન્નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્તોત્ર છો, સર્વ કારણોના કારણરૂપ છો, તથા આ ભૌતિક જગતથી પર છો. ભગવાન કેવા છે? ભૌતિક જગતથી પર છે. આપ આદ્ય પરમેશ્વર, સનાતન પુરુષ તથા દૃશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન છો. આપણે જોઈએ કે આશ્રય પણ કોણ આપે છે આપણને? ભગવાન આપે છે. આપ જ સર્વજ્ઞ, સર્વજ્ઞ એટલે જે બધું જ જાણે છે એ, અને આપ જ સર્વજ્ઞેય એટલે કે જે જાણવા યોગ્ય છે, તો એ પણ આપ જ છો. આપ જ પરમ આશ્રય સ્થાન રૂપ છો, અને ભૌતિક ગુણોથી પર એટલે કે ભગવાન ગુણાતીત છે. હે અનંત રૂપ, આ સંપૂર્ણ દૃશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. હવે આગળ અર્જુનજી હવે હજી કહી રહ્યા છે. શું કહે છે? કે આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબોધનોથી બોલાવ્યા છે, કારણ કે હું આપની મહિમાથી અજાણ હતો. મેં મૂર્ખામીથી કે પ્રેમ વજે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરીને મને ક્ષમા કરો. ઘણી વાર શું કર્યું હતું અર્જુનજીએ? તો જયારે આપણે કરીએ ને કે આપણે બધા મિત્ર મંડળ મળ્યા છે, ફ્રેન્ડ સર્કલ આપણે કઈ મળ્યા છે, તો આપણે શું કરતા હોય છે? એમની સાથે હાસ્ય પરિહાસ કરીને કે કોઈ એક તો ટાર્ગેટ બનાવી દઈએ આપણે કે ચલો 4-5 જણા મળ્યા છીએ, તો એક વ્યક્તિને ટાર્ગેટ બનાવી દઈએ ને બધા જ એની જ ઉપર જોક્સ છે એ કરતા હોય છે. એવું કરીએ કે નહીં આપણે? તો સેમ વે અહીંયા અર્જુનજી કહી રહ્યા છે કે મેં પણ ઘણી વખત એવું તો મારાથી થઈ ગયું, કારણ કે અર્જુનજી અને ભગવાન કેવા હતા? તો મામા ફઈના દીકરા છે, તો ઘણી વખત એવું થાય કે અર્જુનજી એમની ત્યાં રોકાવા જાય, ઘણી વખત ભગવાન એમની ત્યાં આવે છે અર્જુનજીને ત્યાં, તો સાથે ફરવા માટે જતા હોય વનમાં, સાથે જમતા હોય છે. તો અર્જુનજી એ બધું યાદ કરી રહ્યા છે કે ના, મેં તો ઘણી વખત એવું કર્યું છે. એકલામાં હોઈએ આપણે કે બધાની વચ્ચે, મેં તો ઘણી વખત તમારું ઉપહાસ પણ કરેલું છે. તમને મેં તો નામથી બોલાવ્યા, તમને મેં તો સખા કરીને બોલાવ્યા છે. એ તો મારું અપરાધ થઈ ગયું. તો મિત્રો વચ્ચે પણ ઘણી વખત મેં તમારું તો અનાદર કરી દીધું છે. તો હે અચ્યુત, કૃપા કરીને આપ મારા સર્વ અપરાધોને ક્ષમા કરો, કહી રહ્યા છે અર્જુનજી. વાસ્તવમાં અર્જુનજીએ કોઈ અપરાધ કરેલું નથી, કારણ કે આપણે જોયું ને 5 અલગ અલગ રસમાં ભક્તો કૃષ્ણ સાથે પ્રેમ કરી શકે, પોતાનો સંબંધ સ્થાપી શકે. એમાંથી અર્જુનજી સખા રૂપમાં કૃષ્ણ સાથે સંબંધ ધરાવતા હતા. તો કઈ ખોટું અર્જુનજી વાસ્તવમાં કરેલું નથી, પરંતુ યોગ માયામાં મુકાયેલા છે, એટલે એમને આવા બધા ભાવ છે એ થઈ રહ્યા છે, એટલે એ ક્ષમા માંગી રહ્યા છે. મારા માટે અભૂતપૂર્વ એવા આપના આ વિશ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું, પરંતુ તેની સાથે મારું મન ભયથી વિચલિત પણ થયું છે. હે દેવેશ, હે જગત આધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાઓ અને મને પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત સ્વરૂપના પુનઃ દર્શન આપો. હવે કહી રહ્યા છે કે ના, આ જે દર્શન જે વિશ્વરૂપના હતા એ તો ક્યારેય કર્યા નહોતા કોઈએ પણ અર્જુનજીને પહેલા, તો અત્યારે મેં કર્યા તો ઠીક છે, મને આનંદ થયું છે, પણ એની સાથે સાથે ભય પણ ખૂબ મને થઈ રહ્યો છે. તો હવે કહી રહ્યા છે કે મને તમે વિશ્વરૂપ સમાપ્ત કરી અને પછી જે ચતુર્ભુજ સ્વરૂપ છે, ભગવત સ્વરૂપ, ચતુર્ભુજ સ્વરૂપ એ બતાવવા માટે વિનંતી અર્જુનજી કરી રહ્યા છે. શું કામ? કારણ કે અર્જુનજી નથી ઈચ્છતા કે કોઈ પણ પ્રકારની શંકા આપણા મનમાં રહી જાય કે હા તો પછી વિશ્વરૂપ હતા એ કૃષ્ણ હતા, ચતુર્ભુજ તો બીજો જ કોઈ છે, એવું આપણા મનમાં ક્યાંય પણ કોઈ પણ ડાઉટ રહી ન જાય. એટલે અર્જુનજી કહે છે કે એ પણ એકવાર તમે બતાવી દો. તો હવે ક્યારે કૃષ્ણ બતાવી શકે? જયારે પોતે હોય ચતુર્ભુજ વિષ્ણુ સ્વરૂપ, ત્યારે જે બતાવી શકે કે નહીં? તો હે વિશ્વરૂપ, હે 1000 ભુજાઓ વાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું, કે જેમાં આપ મસ્તકે મુકુટ અને આપની ભુજામાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરો છો, તે જ રૂપના દર્શન કરવાની મારી અભિલાષા છે. તો શંખ
જે છે એ જ્ઞાનનું પ્રતીક છે. એની પહેલા પણ આપણે ચર્ચા કરી હતી. કયું શંખ છે ભગવાનનું શંખનું નામ બોલો કયું છે? પાંચજન્ય. પંચજન્ય. હા, શંખ જ્ઞાનનું પ્રતીક અને પદ્મ જે છે એ ભક્તોને આનંદ આપવા માટે ભગવાન ધારણ કરે છે. અને અભક્તોને અને જે આસુરી પ્રવૃત્તિ છે એમને સજા આપવા માટે ભગવાનની પાસે છે ગદા અને ચક્ર. ગદાનું નામ શું છે ભગવાનના? અને ચક્રનું નામ શું છે એ જણાવો. ચક્ર તો સુદર્શન ચક્ર ને? અને ગદા ચક્ર તો સુદર્શન ચક્ર છે. સુદર્શન ચક્ર. હા, સુદર્શન ચક્ર. ગદા કૌમુદકી, ગદા ભગવાનની ગદાનું નામ છે. તો આ ચતુર્ભુજ સ્વરૂપ કરવાની અર્જુનજી ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. હે કુરુવીર શ્રેષ્ઠ, અને ભગવાન હવે કહી રહ્યા છે કે તારાથી પૂર્વે આ વિશ્વરૂપને તો કોઈએ કદી જોયું નથી. અને કારણ કે આ ભૌતિક જગતમાં મારા આ રૂપનું દર્શન ન તો વેદાધ્યયનથી, આપણને થાય કે ઘણા બધા વેદો ભણી લઈએ તો દર્શન કરી શકીશું. કૃષ્ણ કહે છે કે ના, વેદાધ્યયનથી નહીં થાય. તો પછી આપણને થાય કે યજ્ઞ કરી લઈએ કૃષ્ણ તો દર્શન થશે, મોટા યજ્ઞ કરીશું અમે. તો કૃષ્ણ કહે છે કે ના ના, યજ્ઞથી પણ નહીં થાય. તો દાન કરી લઈએ, અમે તો ઘણું દાન કરતા હોય છે, તો દાન કરી લઈએ તો દર્શન થાય. કૃષ્ણ કહે છે કે ના, દાનથી પણ નહીં થાય. અચ્છા, તો અમે સત્કર્મ કરી લઈએ, ભૌતિક પ્લેટફોર્મ પર સારા સારા જે કર્મો કહેવાય સત્કામ કર્મ એ અમે કરી લઈએ. કોઈ વ્યક્તિ છે એમની મદદ કરવી, કોઈનું ભલું કરવું. કૃષ્ણ કહે છે કે ના, તો એક કામ કરીએ, અમે તપસ્યા કરી લઈએ છીએ, કઠોર તપસ્યા અમે કરીશું તો થશે તમારા દર્શન. કૃષ્ણ કહે છે કે ના, કઠોર તપ કરવાથી પણ થઈ શકશે નહીં. તું મારા આ ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થયો છે અને તથા મૂંઝાઈ રહ્યો છે, તો હવે તે ભલે સમાપ્ત થાય. હે મારા ભક્ત, તું સર્વ વ્યથાઓમાંથી મુક્ત થા અને હવે તું શાંત મનથી તને મારા ગમતા એટલે કે સ્વરૂપનું દર્શન કરી શકે છે, જેની ઈચ્છા હવે અર્જુનજી વ્યક્ત કરી કે આ સમાપ્ત કરો તમે વિશ્વરૂપ, અને હવે મને ચતુર્ભુજ સ્વરૂપ, નારાયણ સ્વરૂપ જે છે, બધાના હૃદયમાં જે પરમાત્મા સ્વરૂપમાં તમે વિરાજમાન છો એ રૂપના દર્શન કરાવો. તો સંજયજી હવે કહી રહ્યા છે કે અર્જુનને આ પ્રમાણે કહી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણે તેમનું સાચું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ઉત્સાહિત કર્યો. અર્જુનજી આપણા માટે આ માગણી કરી હતી કે તમે જ પરમાત્મા છો એ પણ એકવાર બતાવી દો ને ભગવાન. વિરાટ રૂપ તો બતાવ્યું પણ ચતુર્ભુજ સ્વરૂપ નહીં બતાવો તો ઘણા લોકોને એ જ મનમાં શંકા રહી જશે. તો પછી ચતુર્ભુજ અને એની પાછળ છેલ્લે દ્વિભુજનું દર્શન કરાવી રહ્યા છે. તો એનું અર્થ થયું કે હવે ચતુર્ભુજ સમાપ્ત થઈને દ્વિભુજનું ચાલી રહ્યું છે. ત્યારના આ શ્લોકો છે. જ્યારે અર્જુનને ભગવાન કૃષ્ણે તેમનું મૂળ રૂપના દર્શન આપ્યા ત્યારે તેણે કહ્યું કે હે જનાર્દન, જનાર્દન એટલે તમે જનના આદિ કરનારા, પાલન કરનારા, આપનું આ અત્યંત સુંદર મનુષ્ય સમાન રૂપ. મનુષ્યનું સ્વરૂપ કેવું છે? કેટલા હાથ છે મનુષ્યમાં બોલો? હરે કૃષ્ણ. બે હાથ. આપણી પાસે 4 હાથ 8 હાથ નથી, આપણી પાસે 2 હાથ છે. મનુષ્ય સમાન સ્વરૂપનું દર્શન કરીને હવે હું સ્વસ્થ ચિત્ત વાળો થયો છું અને મારી મૂળ પ્રકૃતિને પુનઃ પ્રાપ્ત થઈ છે. અત્યાર સુધી જે અર્જુનજીને હતું ભય થઈ રહ્યું હતું, પરંતુ હવે ચતુર્ભુજ કરીને આનંદ થયો ને હવે દ્વિભુજમાં તો ખૂબ જ આનંદ અર્જુનજીને થઈ ગયો છે. હવે ભગવાન કહે છે કે હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને, કયું રૂપ ચાલી રહ્યું છે અત્યારે બોલો? ફરીથી રિપીટ કરી રહી છું કારણ કે શંકાનું સ્થાન રહેવું જોઈએ નહીં. કૃષ્ણમાંથી વિષ્ણુ આવ્યા કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવ્યા એ ડાઉટ પણ ક્લિયર થઈ જવું જોઈએ. કયા સ્વરૂપના દર્શન ચાલી રહ્યા છે આ શ્લોકો હું વાંચી રહી છું ત્યારે? વિશ્વરૂપ દર્શન. વિશ્વરૂપ ચાલી રહ્યું છે અત્યારે. દ્વિભુજ શ્યામ સુંદર. દ્વિભુજ હા. શ્યામ સુંદર. વિશ્વરૂપ સમાપ્ત થઈ ગયું, ચતુર્ભુજ પણ સમાપ્ત થઈ ગયું. અત્યારે જે છે ભગવાનના મનુષ્ય જેવું ચર્ચા કરી ને પહેલાના શ્લોકમાં, મનુષ્ય જેવું એટલે કે કેટલા હાથો છે આપણી પાસે? દ્વિભુજ, ત્રિભંગ લલિત સ્વરૂપ જે છે ભગવાનનું દ્વિભુજ. દર્શન વિભુજ. તો એ આવું જેને જોઈને ભક્તોને આનંદ મળે છે એ દર્શન ચાલી રહ્યા છે ને હવે ભગવાન કહી રહ્યા છે કે તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે એટલે કે દ્વિભુજ સ્વરૂપને, તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે. દેવો સદૈવ લાલાયિત રહે છે કે ભગવાનના દ્વિભુજમાં અમને પણ દર્શન થાય. મોટા તપીઓ, જપીઓ, મહાત્માઓ, દેવતાઓ એ બધા જ વ્યાકુલ છે કે ભગવાનના દર્શન અમને ક્યારે થાય. અને ભગવાન કેવા છે?
ભગવાન તો માત્ર ભક્તોની પ્રસન્નતા માટે ભક્તોને ખૂબ જ સરળતાથી સહેલાઈથી દર્શન આપી દેતા હોય છે. આ મહાત્માઓ યોગીઓ તો અનેક વર્ષોથી તપસ્યા કરતા રહે છે, પરંતુ ભગવાન ભક્તોને એમના મૂળ રૂપમાં આપ્યા ને. કેટલાક ભક્તોના આપણે ઉદાહરણ જોતા હોય છે. સંત બોડાણા છે, સંત તુકારામ છે, જ્ઞાનદેવજી છે, જનાબાઈજી છે, મીરાબાઈ છે, એ બધાને આપ્યા કે નહીં? તો હું વિશ્વરૂપને કેવી રીતે જોઈ શકું? જો આપણને ઈચ્છા થાય કે કૃષ્ણના દર્શન તો મારે કરવા છે, તો ભગવાને તો પહેલાના શ્લોકમાં કહી દીધું, વેદાધ્યન, જપ, તપ, યજ્ઞ, દાન, સત્કર્મ કાંઈ કરી લો, દર્શન થશે નહીં. તો કેવી રીતે થશે ભગવાન? ભક્ત્યાત્વ અનન્યા શક્ય અહમેવ નો અર્જુન જ્ઞાત્યું દૃષ્ટમ ચ તત્વેન પ્રવેષ્ટું ચ પરંતપ. ભક્ત્યા અનન્યા શક્ય, માત્ર એક જ વાત દ્વારા એ પોસિબલ છે. કઈ વાત ભગવાન? માત્ર અનન્ય ભક્તિ. જો મારી અનન્ય ભક્તિ કરો તો જ મને મૂળ રૂપમાં મારા જાણી શકાય છે, જે રૂપમાં અત્યારે હું તારી સમક્ષ ઉભો છું. કયું રૂપ છે? તો દ્વિભુજ, શ્યામ સુંદર, મુરલી મનોહર જે રૂપ છે. અહીંયા ખૂબ સુંદર દર્શન ભગવાનના થઈ રહ્યા છે. તો આ સ્વરૂપ જે છે ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ છે, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યને પામી શકીશ. ભૌતિક ચક્ષુ દ્વારા સંભવ નથી, પણ જ્ઞાન ચક્ષુ દ્વારા આપણને આ સંભવ છે કે ભગવાનના દર્શન આપણે કરી શકાય. જ્યારે શાસ્ત્રોથી જ્ઞાન લીધું છે, ગુરુની કૃપા થઈ છે, તો આપણે વાત કરી હતી ને પહેલા, ચક્ષુદાન દિલો જે જન્મે જન્મે પ્રભુ સે. આ ચક્ષુદાન આપ્યા છે. આપણને લાગે ચક્ષુદાન ગુરુદેવે કેમ આપ્યા? અમારી પાસે તો પહેલેથી છે ચક્ષુ, એટલે કે આંખો અમારી પાસે તો પહેલેથી છે. પરંતુ કયા ચક્ષુદાન આપી રહ્યા છે ગુરુદેવ? ગુરુદેવ આ ચક્ષુ આપી રહ્યા છે, દિવ્ય ચક્ષુ આપણને આપી રહ્યા છે, જેના દ્વારા કૃષ્ણને એની મૂળ રૂપમાં આપણે જાણી શકાય. તો હવે કહી રહ્યા છે કે હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહી છે, જે મારે માટે જ કર્મ કરશે, મત કર્મ. અહીંયા કહી રહ્યા છે ભગવાન, કર્મ કોના માટે? મારા માટે. ભક્તિ કોની? મારી. એ પણ કેવી? અનન્ય. તો જે મને જીવનનું પરમ ધ્યેય માને છે, અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રીભાવ રાખે છે, તે મને પામે છે. વારંવાર ભગવદ ગીતામાં એશ્યોરન્સ છે એ ભગવાન આપી રહ્યા છે કે ના, મારી પ્રાપ્તિ તને થઈ શકશે, ભગવત પ્રાપ્તિ સંભવ છે. તો અહીંયા ફરીથી કહી રહ્યા છે કે આ બધું જે તર્ક વિતર્ક કેટલા પણ લગાવીશું ને, ક્યારે કૃષ્ણને જાણી શકીશું નહીં. કૃષ્ણનો પ્રેમ મળવું તો દૂરની વાત રહી ગઈ. અને બધા અહીંયા કહે છે કે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ. જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખવાનો અર્થ કેવી રીતે સમજી શકાય એ વાત ને બોલો. કેવી રીતે મૈત્રી ભાવ રાખવાનું? બધાથી જઈને આમ હાથ મળાવીને દોસ્તી કરવાની, ફ્રેન્ડશિપ કરવાની, આવી રીતે મૈત્રી ભાવ? કેવી રીતે વાતો કરવાની? કોના વિશેની વાતો કરવાની છે? ભગવાન વિશે. બધા પ્રત્યે મૈત્રી ભાવ રાખવાનો અર્થ છે કે આપણે જે જ્ઞાન પ્રાપ્ત કરેલું છે ગુરુદેવ શિલા પ્રભુપાદજીની કૃપાથી, એ જ્ઞાન જે આપણને આ ભૌતિક જગત પાર કરાવીને આધ્યાત્મિક વિશ્વ ભગવત પ્રાપ્તિ સુધી પહોંચાડી દી છે, એ જ્ઞાન જો આપણે બીજા સાથે પણ શેર કરી રહ્યા છે, તો એને કહેવાય કે બધા જીવો પ્રત્યે મૈત્રી ભાવ. કૃષ્ણ પછી કહે છે કે હું આવું છું. આપણે જોયું હતું ને અજામિલના ઉદાહરણ, ભગવાન છે એ વૈકુંઠમાં તેડાવવા માટે કહેવાય ને કે પ્લેન મોકલે છે, પુષ્પક વિમાનો મોકલે છે. આની સાથે 11મો અધ્યાય છે એ પૂર્ણ થાય છે, જ્યાં અર્જુનજી ની કૃપા ભગવાને અર્જુનજી કહી રહ્યા હતા કે મત અનુગ્રહાય, તમે મારા ઉપર અનુગ્રહ કરીને બતાવ્યું છે. આપણે પણ વિભૂતિઓ બતાવી હતી. ગઈકાલે કીધું ને, આપણે જોયું કે ભગવાન જયારે કહે વિભૂતિમાં, હું જ ગંગા છું, હું જ પર્વતમાં હિમાલય છું, હું જ દેવર્ષિમાં નારદ છું, તો ઘણા લોકો જે ભગવાન બનીને આવવાના છે એ કહી દેશે, એમાં કઈ મોટી વાત છે? હું જ વૃક્ષોમાં અશ્વત્થ છું, હું જ પશુઓમાં સિંહ છું, એવું કહી દેશે. હું જ ગંગા છું, હું જ હિમાલય છું, તો હું એ ભગવાન છું. આવા બધા લોકોની બોલતી બંધ કરવા માટે, પ્રમાણ આપવા માટે અર્જુનજી વિશ્વરૂપની જયારે માગણી ભગવાન પાસેથી કરી હતી આપણા બધા માટે, તો આપણા બધા ઉપર અનુગ્રહ કોનું થયું છે? જેમ ભગવાનનું અનુગ્રહ અર્જુનજી ઉપર થયું છે, તેમ આપણા બધા ઉપર અનુગ્રહ થયું છે અર્જુનજીનો. અર્જુનજીના અનુગ્રહથી આ 11મો અધ્યાય આપણે પણ ભણી અને સમજી શક્યા છે. તો ખૂબ ખૂબ આભારી છીએ આપણે અર્જુનજીના, જેમના દ્વારા આ જ્ઞાન આપણને મળી રહ્યું છે. અને તમારા બધાનું પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ ધન્યવાદ. એ
આટલી લેટ સુધી તમે મારી સાથે બની રહેલા છો ને, ખૂબ જ ધ્યાનપૂર્વક શાંતિપૂર્વક સાંભળો છો અને વચવચમાં હું જ્યારે પ્રશ્ન કરું ત્યારે અટેન્ટિવલી સાંભળીને આન્સર પણ આપતા હોઉં છું. વાંછા કલ્પતરુદેશ કૃપા સિંધુ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ. અખંડ કોટી વૈષ્ણવ. હરે